नमस्कार मित्रों, कोकोनट थिएटर, चाय वाय एंड रंगमंच, गुजराती थिएटर ने संग सीजन 3 मा हूँ रूमी बारी आपनु हार्दिक स्वागत करूँ छू। सौप्रथम तो हूँ कोकोनट थिएटर नो आभारी छू अने एमने सलाम छे कि आटलो सरस कार्यक्रम आ लॉकडाउन ना समय में ए लोको करी रह्या छे। तो आज नो विषय छे नाटक मा म्यूजिक नु महत्व। मित्रों, खरेखर नाटक मा म्यूजिक नु महत्व ए बहु ओछा समझी शक्या छे, एटले कदाच आजे आ सेशन मा मने एटलू कहेवामां आव्युं के नाटक मा म्यूजिक नु महत्व ने एमां मने नक्की कर्यो, ए माटे हुं फरीथी आभार मानुं छुं। म्यूजिक एटले म्यूजिक, ए गुजराती नाटक होय के मराठी नाटक होय के हिंदी नाटक होय, कोई पण भाषानो नाटक होय, म्यूजिक नी एज भाषा होय छे कि भाई सीरियस टोन आ छे, कॉमेडी मां आ छे, थ्रिल आ छे, हॉरर आ छे। म्यूजिक बचपन थी मने ज्यारथी समझणो थयो त्यारथी मने सीननी पाछळ म्यूजिक केवी रीते आवी शके, सीननी पाछळ म्यूजिक केटलू सारू लागे, केवी रीते थई शके एनो पहेलेथी ज मने शौक। कारण के हुं ज्यारे 7-8 वर्षनो हतो त्यारे मारा घरमां एक हार्मोनियम हतुं, मारा पप्पाना टाइमनुं। ए हार्मोनियम पर हुं ट्यून वगाड्યા કરતો હતો અને મેરા નામ જોકરની ટ્યુન, ત્યારે મેરા નામ જોકર બહુ ફેમસ હતું, જાને કહાં ગયે વો દિનની એ જે ટ્યુન, પછી ગોપીનું સુખ કે સબ સાથી દુઃખ મે ના કોઈ, એ બધું વગાડતો હતો। અમારું છે ને અહીંયા નવસારીમાં સિનેમા છે જાંગે ટોકીસ, 70 યર્સ ઓલ્ડ સિનેમા છે, 71 વર્ષ જૂનું, એટલે નાનપણથી અમે લોકો ફિલ્મો શો વાઇઝ શો જોતા। એમ સપોઝ કોઈ પિક્ચર બહુ ગમે તો એ 3-6 જોયું હોય તો ફરી 6-9 અમે બેસી જતા હતા, અને મારી સાથે મારો મિત્ર જે નાનપણથી મારી સાથે મોટો થયો તે અઝીઝ ખાન, જે આજે મુંબઈમાં બહુ મોટો ડિરેક્ટર છે, સિરિયલનો ફિલ્મ પણ કરી છે એમણે। તો ત્યારથી અમને મ્યુઝિકનો ચટકો, બેકગ્રાઉન્ડ, સ્પેશિયલી બેકગ્રાઉન્ડ મ્યુઝિક, કે ભાઈ આ સીનમાં આ મ્યુઝિક વપરાયું છે, આ સીનમાં આ મ્યુઝિક વપરાયું છે, આ સીનમાં આ મ્યુઝિક, હાર્ડલી અમે હું હોઈશ 8-10 વર્ષનો, 10 વર્ષનો થયો, પછી 12 વર્ષનો થયો। અને અમે લોકો શું કરીએ કે સપોઝ કોઈ એક પિક્ચર લાગ્યું તો એનો અમે જોઈ લઈએ સીન। 1972ની વાત કરું સાહેબ, 71-72ની, પડદે કે વિનોદ મહેરા, યોગિતા બાલીનું પડદે કે પીછે, તો એ અમે જોયું, અમને ગમ્યું અને અમે એને પછી સિનેમાની બહાર, એટલે કે અંદર ઓડિટોરિયમની બહાર અમે એને ભજવીએ। એટલે સપોઝ 6-9 શોનો ઇન્ટરવલ થઈ જાય અને ત્યારે શું થાય કે 7:30-8 વાગે પાછું 9-12ની બુકિંગ ખોલે, તો મીન વાઇલ અમે લોકો એ ભજવીએ અને એની સાથે ડાયલોગ સાથે અમે મ્યુઝિક પણ મોઢેથી વગાડીએ। કારણ કે હું એટલું માનું છું કે બેકગ્રાઉન્ડ વગર તમને મજા ના આવે। આજે નાનું બાળકને પિશાબ કરવા લઈ જાય ને એનીમાં, તો પણ એમ કરે તો વોટ ઇઝ દેટ, ઇટ્સ અ બેકગ્રાઉન્ડ મ્યુઝિક, તો એ પેલું બાળક કેચ કરે છે, એ સુસુનું કેચ કરે છે અને એનું યુરિન એ થાય છે। તો આ એક ફંડા હોય છે બેકગ્રાઉન્ડ મ્યુઝિકનો, દરેક વસ્તુને સાઉન્ડ હોય છે, દરેક વસ્તુ, ઇવન સનરેઝનો પણ, તમે એમ સનરેઝને એમ જોવો ને તો તમને લાગે કે હા એનો સાઉન્ડ છે, રેઇનબોઝનો સાઉન્ડ છે, જસ્ટ યુ હેવ ટુ ફીલ ઇટ। એટલે અમે એવું માનો કે દરેક વસ્તુનો સાઉન્ડ છે। અમે નાના હોઈએ, આપણે રમતો, તમે બી કદાચ રમ્યા હશો કે નાનપણમાં આપણે કંઈ રમતો હોઈએ કે ફાઇટિંગનો સીન, કે એટલે આપણે કે હા બાપુ ટેન્ટેન, તો વોટ ઇઝ ટેન્ટેન? ટેન્ટેન ઇઝ અ બેકગ્રાઉન્ડ સ્કોર, એક બેકગ્રાઉન્ડ મ્યુઝિક। તો આ રીતે ધીમે ધીમે અમે મોટા થતા ગયા અને ઇન 1979 આઈ વોઝ ઇન 11th સ્ટેન્ડર્ડ, હું 11મા ધોરણમાં ભણતો હતો 1979માં, અને અમારા મેથ્સના સર, એટલે કે ટ્યુશન સર રણવીર ઠાકોર, જે આજે આ દુનિયામાં નથી,
એ અચાનક આવ્યા ક્લાસમાં અને અમને કહ્યું કે સ્પેશિયલી મને કહ્યું કે જો બાવા સ્પર્ધા આવે છે, એકાંકી નાટ્ય સ્પર્ધા આવે છે અને આપણે બધા છોકરાઓએ ભાગ લેવાનો છે, તો બધાએ મદદ કરવાની છે અને કોણે ભાગ લેવો છે તો બધા આંગળી ઊંચી કરે. એટલે મેં પણ આંગળી ઊંચી કરી. તો કે બાબા તને રોલ નહીં મળે કારણ કે તું પારસી છે એટલે તારાથી ગુજરાતી ના બોલાશે. હવે મેં કીધું નહીં સર મને બહુ રસ છે. તો કે આ ચાલે કંઈ નહીં આપણે કંઈ કરશું એમ કરીને એક આખી સ્પર્ધાની તૈયારી શરૂ થઈ, રિહર્સલ્સ શરૂ થયા અને મ્યુઝિક તે વખતે બેકગ્રાઉન્ડ મ્યુઝિક અમારા નવસારીમાં લોકલ લેવલ પર અમારા એક અહીંયા જુનિયર બાબલા છે તે કેશિયો લઈને આવે નાનકડું અને એના પર મ્યુઝિક વગાડે. એટલે સપોઝ કોઈ કરુણ ડાયલોગ હોય તો ચલો ભાઈ શિવરંજની વગાડો, આહિર ભૈરવ વગાડો, એક આલાપ ક્યાં ત્યાં ટ્રેડિશનલ એક અસલ એ રીત ચાલતી હતી. તેમાં મને એક નાનકડો રોલ મળ્યો વિધાઉટ ડાયલોગનો કે કર્ટન ખુલે અને સીન એવો છે કે એક પ્રિન્સિપલ અમરનાથ અપવાસ પર ઉતરે છે અને એને મનાવી લેવામાં આવે છે અને એને પારણા કરાવવાના છે, એટલે મારે એમને જઈને માઇક આપવાનું. એ માઇક આપવાવાળો હું, મારો પહેલો નાટક. નાટકનું નામ અને સારસો લડી પડ્યા. થ્રુઆઉટ રિહર્સલ પ્રોસેસમાં નાટક નાટકની રીતે અમારા રણવીર સરને બધા કમ્પોઝ કરે ને કમ્પોઝિશન ગોઠવે, પણ મારું ધ્યાન પેલો જે કેશિયો વગાડે ને ત્યાં જ, મારું ધ્યાન કેશિયો વગાડે ત્યાં, એટલે હું ત્યાં જ ઊભો રહું. અને બીજા અમારા એક પછી સાહેબ આવતા જે મારું એકાઉન્ટ્સ લેતા અમારા ટ્યુશન પર, શ્રી જસપાલભાઈ દેસાઈ, એમની સાથે પણ મેં બહુ કામ કર્યું વર્ષો સુધી. આજે એ પણ આ દુનિયામાં હયાત નથી. ઘણું શીખ્યો છું ઉદયાટ નામની સંસ્થામાંથી. એ બધા મ્યુઝિક મારા કાનમાં ગુંજ્યા કરે એ સીન સાથે. અને હું જશપાલભાઈને મેં કહું જશપાલભાઈ આ ટ્યુન વગાડો તો આ સીનમાં, આ ટ્યુન વગાડો તો આ સીનમાં. તે કે ઓકે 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 ચાલો. એટલે ભાઈ આ રૂમી કહે છે તે ટ્યુન વગાડની, એટલે તે રીતે એક બેકગ્રાઉન્ડ આખું ડેવલપ થયું. પણ દેટ વોઝ લાઈવ. તો અમને એમ થયું કે આ લાઈવ તો પંચ જ નહીં આવે ને, કારણ કે એક માણસ કીબોર્ડ લઈને બેઠો છે. કેશિયો તે વખતે તો આટલા બધા હાઈફાઈ કીબોર્ડ સિન્થેસાઇઝર પણ નહીં મળે, તે વખતે તો આટલા બધા એડવાન્સ કીબોર્ડ્સ પણ નહીં મળે જેને આપણે સિન્થેસાઇઝર કહીએ, કે એ વખતે એક સાદું કેશિયો તે પણ અમારા લોકલ નવસારી જેવામાં, જેનું કંઈ એટલી પોપ્યુલેશન નહીં. ના તો હું વાત કરું છું 1979. અને પછી એ નાટક થઈ ગયો, મારું પેલું માઇકવાળું બધું ખાલી એક એન્ટ્રી હતી તે પતી ગયું. પણ પેલું મનમાં એક થયા કરે કે મ્યુઝિકમાં અમે તો પેલું ફિલ્મમાં હું ને અઝીઝ તો પેલા બેસી રહેતા ને જોયા કરતા કે આ તો કેટલું ફાઇન બધું વાગે સિનેમા ને, એટલે અને પેલામાં તો ખાલી એક જ ઇન્સ્ટ્રુમેન્ટ હોય, હવે વાયોલિન તો ખાલી વાયોલિન જ વાગે, એની પાછળ બધી બોડી કંઈ નહીં મળે, નહીં બેઝ મળે કે નહીં એનું કંઈ ફ્રિકવન્સી, કોઈ ફ્રિકવન્સી જ નહીં આવે, ખાલી વાયોલિન બિચારું રડતું હોય તેવું વાગ્યા કરે. એટલે એમાં ત્યારથી કેચઅપ કરે માઇન્ડ કે યાર આ ફીલ નથી આવતી. પણ એ જમાનામાં શું છે, નાટકની અંદર મ્યુઝિકનું એટલું મહત્વ નહીં હતું, અમારા નવસારીની વાત કરું. અને પછી એમાં મને એક રોલ મળ્યો, એની બીજી કોમ્પિટિશન આવી ને તેમાં એક આર્ટિસ્ટે ના પાડીને તેનો રોલ મને બે ડાયલોગ મળ્યા. અને ત્યાર પછી અમારા નવસારીના ગાડા કોલેજના વાઇસ પ્રિન્સિપલ શ્રી ગિરીશભાઈ ત્રિવેદી, એમણે મને એ સ્પર્ધામાં જોયો અને એમણે મને કહ્યું કે દીકરા તને નાટકનો શોખ છે? મેં કહું સર બહુ છે. એ અમારે ત્યાં ફૂલ લેન્થ પ્લે કરે, જે જમાનામાં ફૂલ લેન્થ શબ્દ ન વપરાતો, અમારે ત્યાં ત્રિઅંકી નાટક વપરાતું, બે ઇન્ટરવલ પડતા. આજે દ્વિઅંકી નાટકો થાય છે, ત્યારે ત્રિઅંકી નાટકો થતા. મને કે ચાલ આપણે એક ફાઇન નાટક કરવાનો છે ને તું આવ. તો એ મને એમના ગ્રુપમાં લઈ ગયા અમારા સાહેબ ગિરીશભાઈ ત્રિવેદી. અને પ્રેતની પ્રીત નાટકનું નામ, પ્રેતની પ્રીત, ઇટ વોઝ અ હોરર સટાયર પ્લે. એબસર્ડ પ્લે બહુ થતા પહેલાં કાળા જબ્બા પહેરી લેવાના, આટલું માસ્ક પહેરવાનું, પછી કંઈ કબર હોય, કબરની ઉપર મીણબત્તી સળગાવેલી હોય, આઈ ડોન્ટ નો શું થતું ત્યારે, પણ એને એબસર્ડ કહેવામાં આવતું ત્યારે. અને એવા બધા પ્લે થતા, એમાં મને સારો રોલ મળ્યો. હવે નક્કી કર્યું કે આ વખતે આપણે લાઈવ મ્યુઝિક નથી વાપરવું, હું તો બહુ નાનો ત્યારે. તો મેં સરને કીધું કે સાહેબ તમને વાંધો નહીં હોય તો મારું સિનેમા છે. તો કે આ મને ખબર છે. અને તે વખતે 1981
સુધી આવી ગયું એ વાત. ને 1981માં એક પિક્ચર આવેલું ગહેરાઈ, પદ્મિની કોલ્હાપુરી. તો ગહેરાઈ પિક્ચરમાં આવા ઘણા બધા હોરિફાઈંગ સાઉન્ડ હતા, એ બધું જાત જાતની બધી ઇફેક્ટ ને બધું, કબ્રસ્તાનની ભૂતની ઇફેક્ટ એ એવો. તો મેં અઝીઝને કહ્યું કે આ બહુ સરસ છે, આપણે આને રેકોર્ડ કરીએ. તો કેવી રીતે રેકોર્ડ થાય? તો મેં કહું મારે ત્યાં નેશનલ પેનાસોનિકનું એક નાનું ટેપ છે, એ વખતે સિલ્વર કલરનું એક ટેપ આવતું નેશનલ પેનાસોનિકનું કેસેટ ફોર્મમાં. તો પછી મેં કહું આપણે જંગી ટોકીઝમાં, આપણું જંગી ટોકીઝ આપણા બાપનું છે, આપણે ત્યાં જઈએ, 9-12 શો પતી જાય, પછી 12 વાગ્યા પછી પર્ટિક્યુલરલી આ રીલ, તે વખતે રીલ આવતા પટ્ટી, આ રીલ આપણે ચલાવડાવીએ ઓપરેટરને કહીને. એટલે મેં મારા પપ્પાની પરમિશન લીધી કે પપ્પા આજે જરા 12 વાગ્યાનો શો પતી જાય પછી મારે જરાક આટલું આ રીલ ચડાવવાનું છે. એ 8 નંબરનું રીલ છે, મને ખબર છે બરાબર. તે વખતે નંબર આવતા રીલ 1, રીલ 2, રીલ 3. તો આ 8 નંબરનું રીલ છે અને મારે નાટકની કોમ્પિટિશન છે ને, એટલે અમારે આનું મ્યુઝિક વાપરવું છે. તો અમારે, તો મારા પપ્પાએ કીધું ઓકે, કારણ કે મારા ફેમિલીનો મને અદ્ભુત સપોર્ટ છે સર, ટચવુડ ફ્રોમ ધી બિગિનિંગ. નવસારી જેવામાં એમ કહે કે નાટક કરીને તું તારું ગુજરાન ચલાવ, નવસારી જેવામાં 1980, તો એ મારા પક્ષે બહુ સારું છે. એનીવે, રાતના 12 વાગે પિક્ચર પતી ગયું અને અમારા ત્યાં ઓપરેટરને અમે કહ્યું કે ભાઈ આ 20 રૂપિયા લે. 1980માં 20 રૂપિયા એટલે આજે બહુ મોટી વાત હતી, ત્યારે એ જમાનામાં 20 રૂપિયા એટલે બહુ કહેવાતું. અને તું 8 નંબરનું રીલ ચલાવ. અને હું સ્ટેજ પાસે ગયો ને ત્યાં પેલું પેનાસોનિકનું ટેપ અમે મૂકી દીધું અને પછી એ સીન ચાલુ થયો. એટલે આખી C60, C90 એવી TDK JVCની બધી ટેપ્સ આવતી સોનીની, તે અમે ભરી દીધી આખું રીલમાં. અને પછી ઘરે ગયો, હવે એટલો જ પાર્ટ લેવાનો તો એને એડિટ કેમ કરવાનું? તે વખતે તો કોઈ એવા ગેઝેટ મળે નહીં, એડિટિંગના સેટઅપ મળે નહીં અમારે, અમારી પાસે તો એક આટલું નેશનલ પેનાસોનિકનું ટેપ. તો કે ઓકે શું કરીએ, તો બીજું એક ટેપ લીધું ને પેલા ટેપમાંથી અમુક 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 ઇફેક્ટ અહીંથી પ્લે કરતા ગયા, પેલામાં રેકોર્ડ કરતા ગયા. અને સ્પર્ધામાં પછી એ વગાડ્યું અમે ટાટા હોલમાં સ્પર્ધા થઈ. ટાટા હોલનો પણ બહુ મોટો ફાળો છે મારી કેરિયરમાં. આજે જો ટાટા હોલ નહીં હોત તો રૂમી બારીઓ જ નહીં હોત. એટલે સલામ છે અમારા ટાટાજીને કે આટલી સુંદર વસ્તુ અમારા નવસારીને ભેટ આપી છે. અને એ રજૂ થયું. તો અત્યાર સુધી નાટકમાં બધા લાઈવ મ્યુઝિક થતા હતા કે ભાઈ સિતારનો પીસ વાગે તો પેલો સિતારવાળો આવે ત્યાં બેઠો હોય અને પછી આપણે કહીએ કે હવે પેલો સિરિયસ સીન આવે છે, આખો પેથોસ વગાડવાનો છે, આખો એમ શિવરંજની એમ તમારે વગાડવાની છે. એઝ ફોર એક્ઝામ્પલ એક ડાયલોગ હોય કે માં હું આ ઘર છોડીને જાઉં છું, હવે હું ક્યારે તને મારું મોડું નહીં બતાવું. તો ડિઝાઇન એવું કે ડિરેક્ટરે કર્યું હોય કે માં હું આ ઘર છોડીને જાઉં છું, ટોં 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 ટોં, આવું કંઈક વાગવાનું, હવે હું તને મારું મોડું ક્યારે નહીં બતાવું. નો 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 નો, આમ આવા ક્રસંડો જાય. હવે લાઈવ બેઠેલા છે પેલા, હવે એ બિચારા સિતાર વાદકને લઈ આવેલા આગલે દાડે કે તારે આટલું આટલું કહે, એટલું વગાડવાનું આ રાગમાં, તો એને ખબર નહીં કયું શું આવે તે. એટલે એક બાજુમાં માણસ રાખેલો, એમ ટેપ કરે, કાકા હા પેલું આવવાનો પીસ આવવાનો, હા વગાડું, નહીં નહીં હમણાં હું કહું એમ કરું તારે. હા હવે એ ડાયલોગ આવ્યો, માં હું આ ઘર છોડીને જાઉં છું. એટલે પેલા ટાઈપ કર્યું સિતારવાળાને, તો સિતારવાળા ડાઉન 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 સ્ટ્રેટ. હવે એની પાસે થોડું વોલ્યુમ હોય સિતાર ડાઉન કરવા, એ તો આજે બધું આપણે ટેપ રેકોર્ડરમાં હોય તો આપણે વોલ્યુમ ડાઉન કરીએ કે મિક્સરમાંથી ડાઉન કરે, તો બગાડે આ જ કરે. પેલો ડાયલોગ બોલે શું, ત્યાં વાગે શું. એટલે આ બધું થતું હતું. તેમાં અમે લાઈવ લઈને ગયા ટેપ રેકોર્ડર પર, એ જ પેનાસોનિકનું, નેશનલ પેનાસોનિકનું નાનકડું ટેપ, એના પર અમે આખું આ ઘેરાઈનું જે જંગીરમાં રેકોર્ડ કરેલું સિનેમામાં એ અમે લાઈવ વગાડ્યું. ને તે વખતે સાહેબ છે ને અમને, અમે તો નાના બાળકો જેવા જ કહેવાય, હજુ ટીન એજમાં આવેલા, એટલે અમને શું કરે કે આ લોકો પેલું ડાયરેક્ટ કનેક્શન નહીં આપે હોલમાં. એ ડાયરેક્ટ કનેક્શન તો મને બહુ પછી ખબર પડી કે ઓ મ્યુઝિક આ રીતે પણ વાગે એમ. તો આમ જ માઇક આપી દે, તો પેલું ટેપ રેકોર્ડરનું જે સ્પીકર હોય ને એમાં એમ માઇક મૂકી દેવાનું અને ત્યાં પછી જેવું પેલું બિચારું કાંસી કાંસીને વાગે બિચારું તે સંભળાય. પણ આખા હોલમાં અમારા ટાટાઓની સાઉન્ડ સિસ્ટમ અદ્ભુત હતી ત્યારે, તો એટલું બધું સુંદર વાગું અને પીપલ વર અમેઝ્ડ કે અરે આ શું વાગે, આ શું વાગે, આ શું. તો એ એક અમારું ઇનોવેશન કામ કરી ગયું. અને પછી ધીમે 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 બેકગ્રાઉન્ડ મ્યુઝિક,
અમે શોધતા ગયા શોધતા ગયા કે જો આ સારું છે આ સારું છે આ સારું છે એમ કરીને સ્ટોક કરતા ગયા. અને પછી એકાંકી નાટકોમાં બેકગ્રાઉન્ડ મ્યુઝિક ઠેલો ભરાઈ ગયો મારી પાસે કેસેટનો. મને મોઝાર્ટ સાંભળવા બહુ ગમતા, બીથોવન મેં બહુ સાંભળ્યા છે, ચાઇકોસ્કી, લેજન્ડ બધા વેસ્ટર્ન ક્લાસિકલ ઓફકોર્સ. અને ત્યારે આપણા ઇન્ડિયન ક્લાસિકલમાં સંતુર વાદક આપણા શર્મા, શિવકુમાર શર્મા સાહેબ, રવિશંકરજી, ઝાકીર સાહેબના, અલારખા સાહેબના તબલા, આ તે બધું મેં સ્ટોક કર્યું. મારી પાસે કેસેટનો ઢગલો થવા માંડ્યો અને સ્ટોક મ્યુઝિક તરીકે હું શરૂ થયો. એ વખતે અમારા નવસારીમાં જેમણે મારો છેલ્લો પારસી નાટક લખેલો એ પિયુષભાઈ ભટ્ટ, એ મદ્રેસા હાઈસ્કૂલમાં સર, અને એ મેન્ડોલિન પર મ્યુઝિક આપે. એકલું મેન્ડોલિન, મેં તમને નહીં કહ્યું કે લાઈવ કેશિયો વાગે કે વાયોલિન વાગે, આ માણસ એકલું મેન્ડોલિન પર મ્યુઝિક વગાડે તમામે તમામ નાટકમાં, પછી કોઈ પણ સીન હોય. પણ એ સરસ લાગતું હતું, મેં આ માણસને આપણે મ્યુઝિક માટે એપ્રોચ કરવો જોઈએ પિયુષભાઈને. કારણ કે મારો જે પેલો એક નાટક મેં તમને કીધું ને માઇક આપવાનો, પછી મને જે રોલ મળ્યો, તો એ જે રોલ મળ્યા પછી મેં બે ડાયલોગ બોલ્યો તો પિયુષભાઈ પણ મારી પાસે આવેલા કે આ રૂમી તું સારું કરે છે, તું પારસી ભાષા નથી બોલતો. મેં કહું સાહેબ મારો કોઈ મિત્ર જ નથી પારસી, તો નહીં તું સારું. એટલે અમે પિયુષભાઈને મળ્યો, મેં કહું પિયુષભાઈ તમારા હવેના નાટકમાં હું મ્યુઝિક આપું? તો કે બહુ સરસ. મેં કહું તમે મેન્ડોલિન પર અમુક પીસ વગાડજો મ્યુઝિક. એમ કરીને પિયુષભાઈ સાથે એ મારી યાત્રા શરૂ થઈ કે પિયુષભાઈ ડિરેક્ટ કરે મદ્રેસામાં અને મ્યુઝિક તો કે રૂમી બારીઓ આપે. આમ કરતાં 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 ઘણા એકાંકીઓ થઈ ગયા, ઘણા એકાંકીઓ થઈ ગયા. અને પછી ફૂલ લેન્થમાં અમને, મેં જે ત્રિવેદી સાહેબની તમને વાત કરી, તેમણે મને સીધો કાસ્ટ કીધો ત્રિઅંકી નાટ્ય, ત્રિઅંકી નાટકમાં મીઠારે પાણી નામે મરજીવા નાટકનું નામ. અને પછી સાહેબ ઇન 1982 ફાઇન આર્ટ્સ નામની સ્પર્ધા નવસારીમાં ચાલતી, બહુ જબરજસ્ત ચાલતી. આરિફ ઉસ્માની નામના એક અમારા છે અહીં ફ્રેન્ડ, તે એને ઓર્ગેનાઇઝ કરતા. એના નિર્ણાયક પણ નક્કી હતા કે ભાઈ પ્રબોધભાઈ જોશી, રમેશભાઈ જમીનદાર જે લાઇટિંગ વિઝાર્ડ હતા, અને બરજોર પાવરી, આઈ થિંક બિરલાના મેનેજર કે એ હતા, એ ત્રણ જણા આવીને બેસી જાય. અને મ્યુઝિકમાં ધ પા એન્ડ ધ ટાટ નાટક અમે ડિરેક્ટ કરાવેલો, મેં, અઝીઝ, હું અઝીઝ અને બિમલ ત્રિવેદી જે અમારા સાહેબનો દીકરો. અને લગભગ 11 ઇનામમાંથી 10 ઇનામ અમારા આવેલા, એમાં એમાં પણ મ્યુઝિક જ હાઈલાઇટ થાય બધામાં. તો એટલી મજા આવતી, ક્રિએટિવિટી હતી ત્યારે. અને પછી તો લલિત કળાની સ્પર્ધા હોય કે આ ફાઇન આર્ટ્સની સ્પર્ધા હોય, તો એમાં લગભગ 20-22 નાટક હોય સાહેબ, તો એમાંથી 19 નાટકમાં મ્યુઝિક મારું હોય એવી રીતે. અને આખું જુદા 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 ફોર્મમાં એ શરૂ થયું શરૂ થયું શરૂ થયું. ફૂલ લેન્થ શરૂ થયા, પછી ઉદય આર્ટમાં હું જસપાલભાઈના ગ્રુપમાં હું જોડાયો. એ એ ગ્રુપમાં પણ પછી શું થયું કે હું એક્ટિંગ કરું ને સાહેબ, અને મારા એક્ટિંગમાં જો પીસ બરાબર નહીં વાગે ને તો હું એક્ટિંગ કરતાં અચકાઈ જાઉં. એટલે બેકગ્રાઉન્ડ મ્યુઝિકનું મહત્ત્વ મારા માટેનું તમને કહું છું કે એ એવું સચોટ હોવું જોઈએ કે અહીંયા આટલો પીસ આ લેવલ પર વાગવો જોઈએ એટલે વાગવો જ જોઈએ, એને એ નહીં વાગે ને એટલે મને પ્રોબ્લેમ થાય એક્ટિંગમાં. એટલે બધા કહે કે કેમ આવું કરે તું? મેં કહું નહીં, મારે હવે એક્ટિંગ નથી કરવી, હવે હું મ્યુઝિક જ ઓપરેટ કરીશ. અરે કે આટલું સરસ તને ઇનામો મળે છે, આટલું ફાઇન તું ડિરેક્ટ કરે છે, તું એક્ટિંગ? મેં કહું નહીં, હું હવે મ્યુઝિક જ કરીશ. અને મેં મ્યુઝિકનું બિરુદ મારા હાથમાં લઈ લીધું કે નહીં, હવે હું ફક્ત મ્યુઝિક જ કરીશ, ઓપરેટ કરીશ એટલે. અને કમ્પોઝ તો હું કરીશ જ ને, ઓપરેટ કરું. તે વખતે મારી પાસે કોઈ સાધન નહીં મળે. એવામાં અમારે જો સાહેબ તે જમાનામાં મારી પાસે કશું જ નહીં, આ એક પેનાસોનિકનું ટેપ, પછી બીજું એક ટેપ લઈ આવ્યું બરાબર છે, અને પછી એક નાનકડું મિક્સર લીધું અને તેમાં માઇક નાખું. એટલે હવે સપોઝ મારે બોલવાનું કે નમસ્કાર, જહાંગીર ગ્રુપ આપનું હાર્દિક સ્વાગત કરે છે અને રજૂ કરે છે બ્લા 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 નાટકનું નામ, તો નમસ્કાર, પછી મ્યુઝિક વગાડવાનું, તો નમસ્કાર, પછી મેં પેલો એક ટેપમાંથી મ્યુઝિકનો પોઝ છોડું એટલે તે મ્યુઝિક વાગે, તેને મિક્સરમાંથી થોડું ડાઉન કરું, બધું રિયલ ટાઈમ. એડિટિંગમાં કંઈ જાય જ નહીં, બધું રિયલ ટાઈમ. ને એમાં લેવલ સેટ કરવાના બધા,
એનાઉન્સમેન્ટ, વોઇસ ઓવર, વોટ એવર, બ્લા બ્લા બ્લા. અને એ રીતે પ્રેક્ટિસ શરૂ કરી. એટલે જ્યારે ટ્રેક્સ હાથમાં આવ્યા ને, ટ્રેક, ત્યારે તો એક ચમત્કાર જેવું લાગે કે ઓ માય ગોડ, તમે 50-60 ટ્રેક પણ આમાં કરી શકો, તમે આ કરી શકો, આ કેવી રીતે થાય? કારણ કે અમે તો લાઈવવાળા, અને તે જમાનામાં નાટકમાં પછી છે ને, અમે તો પેલા કેસેટ વાપરતા, પણ સ્પૂલ્સ, અમારા પારસીઓને તો સ્પૂલ્સ ઘણા હોય ટેપ ફોર્મેટમાં. અને પછી મેં 1982માં આમ તો મુંબઈના ઘણા નાટકો જોયા, પણ મેં એક નાટક જોયો રમત શૂન ચોકડીની, ઇન 1982-83. તો એ નાટક પતી ગયા પછી બી મારાથી સીટ ઉપરથી ઉઠાયું નહીં એમ. રમત શૂન ચોકડીનીમાં મારા શૈલેષભાઈ દવે એઝ એન એક્ટર, ડિરેક્ટર, રાઇટર, સરિતાબેન, હોમી વાડિયા, અજીત વાછાની, અગેન 3 એક, 2 ઇન્ટરવલ. અને એનું મ્યુઝિક સાંભળીને હું ડંગ થઈ ગયો કે આટલું બધું સારું કેવી રીતે વાગે. એટલે હું ટાટા હોલની પાછળ ગયો, જ્યાં મારા પરવેશભાઈ ઓપરેટર હતા. ભાઈ આ કેવી રીતે આવું બધું આટલું ફાઇન વાગે? તે કે એ તો ડાયરેક્ટ લાઈન લે. મેં કહું એટલે? તે કે ડાયરેક્ટ લાઈન એટલે? તમે તો અમને માઇક આપે, અમને કેમ લાઈન નહીં આપે? તે કે એ બધા વાયર બહાર લઈ આવો તો લાઈન આપું ને. એમ કે નાખું કા? એમ કે પછી વાયર જોઈએ એના માટે. એમ ઓકે ઓકે ઓકે, ગરમ નહીં થાવ. એટલે એ શોધી પદ્ધતિ કે ડાયરેક્ટ લાઈન કેવી રીતે. ઓકે, તે થયું. અને અજીત મર્ચન્ટ એમના મ્યુઝિક ડિરેક્ટર, જે મારા બહુ પ્રિય એ જમાનામાં. પછી તો બહુ બધા મુંબઈના નાટકો જોયા, અને એમ થયું કે યાર આ માણસ સોલિડ છે. કારણ કે મેં તે વખતે મુંબઈના બહુ નાટકો અમે જોતા ને, અમે લોકલ લેવલ પર જે કર્યા કરે ને, અમે એમ જ માને કે નાટક એટલે આ જ, ને આ સ્ટાઇલ એટલે આ જ. એમ વી આર નોટ નોઈંગ અનધર મેથડ્સ. એમ કે ભાઈ, કારણ કે સી, અમુક અનુભવ બી ઓછો, ઉંમરના હિસાબે થોડુંક આ બધું ગાડી ચાલી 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 ચાલી, અને પછી ધીમે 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 હું થોડા ગેઝેટ વસાવતો ગયો. અને પછી મેં જોયો કોઈ ભીધેથી આઈના ઉતારો. એટલે હું મ્યુઝિક સેન્સથી જ જોઉં. હા, એટલે ડિરેક્શન ને એક્ટિંગ તો લાજવાબ. હા, તે પહેલાં મેં જોયો કસબ, અમારા સુરેશભાઈનો, સુરેશ રાજડા સરનો. મેં કસબ જોયો તો કસબમાં આપણે સિનેમામાં જોઈએ સિનેમાસ્કોપ, મેં કસબનો સેટ એવો જોયો સિનેમાસ્કોપ. વિષ્ણુકુમાર વ્યાસ સાહેબ, અને આ બાજુ રૂબી પટેલ, બરજોર પટેલ, રૂબી પટેલવાળા રૂબી પટેલ, ને બેઉને જે લેફ્ટ એન્ડ રાઇટ પર જે રાજડા સરે મૂકેલા કે એક બાજુ ડાયલોગ બોલો તો આમ, એક બાજુ ડાયલોગ બોલો તો આમ, એવો સેટની આખી ડિઝાઇન વિજય કાપડિયા સરે બનાવેલી. અને તે વખતે છે ને આઈએનટીના મહોત્સવો થતા, ચેરિટી શોઝ થતા, આઈએનટી પબ્લિક શોઝ નહીં કરતું, ચેરિટી. બીજે દિવસે મેં કસબ જોયો ને, એના આગલે દિવસે મેં કિસમિસ જોયો. તો કિસમિસમાં દાદાગીરી છે સાહેબ રાજડા સરની, કેવું પડે. અગેન 3 એક પ્લે. ફર્સ્ટ એકમાં જે ડાયલોગ એ જ, સેકન્ડ એકના ડાયલોગ એ જ, થર્ડ એકના ડાયલોગ. અચ્છા, ફર્સ્ટ એકમાં તો મ્યુઝિક જ નથી, કારણ કે રાજડા પોતે ઓડિયન્સમાં છે, અને સીન એવો છે કે રિહર્સલ કરાવી રહ્યા છે. એટલે મ્યુઝિક, અચ્છા હજુ તો રિહર્સલ ચાલે છે, એટલે ડ્રામા જ, આ સીન જ એવો. એ આપણને ડાયલોગ કાન પર આવી ગયા આખા. ફર્સ્ટ એક પૂરો થયો, સેકન્ડ એક એમણે બેકસ્ટેજ બતાવ્યું. એટલે બેકસ્ટેજમાં શું મગજમારી થાય છે, શું પ્રોબ્લેમ થાય છે, શું ધમાલ થાય છે, એ બધું બતાવ્યું બેકસ્ટેજમાં. એટલે ડાયલોગ તો સેમ, જે તમને આગળ પાછું દેખાય. પેલો એમ બેકસ્ટેજમાંથી પેલી, તે વખતે બિંગને પેલી દોરીઓ બાંધતા, આવા ચાપડા નહીં હતા, એટલે પેલા ગેપ્સમાંથી તમને પેલો આર્ટિસ્ટ દેખે. હા, પેલું સુરેશભાઈ પી રોમાંથી જ્યારે આ ડાયલોગ એને શીખવેલો, પછી સુરેશભાઈ આર રોમાં આવી જાય, પછી એફ પર ચાલી જાય, જતીન કણકિયા, પછી આપણા ટીકુ તલસાણીયા, બહુ સરસ ટીમ, અને એ બધું ચાલતું હતું. અને થર્ડ એક એમાં રમપસ થાય બધું, કે ભાઈ એન્ટ્રી તારે મારવાની છે, જતીન કણકિયા બેરા હોય એને સંભળાતું ને. અમેઝિંગ પ્લે, કે એમાં મારા જેવાને તે વખતે આમ વિચાર કરું કે આમાં બેકગ્રાઉન્ડ મ્યુઝિક, ઓહો અહીંયા પ્લે ઇટસેલ્ફ ઇઝ અ બેકગ્રાઉન્ડ મ્યુઝિક. એમ કે મ્યુઝિકનું મહત્વ કેટલું હોય છે, તો મ્યુઝિક આપ્યા વગર પણ આ પ્લે ભજવી શકાય એવો પ્લે. એમ આઈના ઉતારો, કોઈ ભીતેથી આઈના ઉતારો જોયા પછી મગજ સૂમ મારી ગયું. રિવોલ્વિંગ સેટ જોયો પહેલી વાર જીવનમાં, કારણ કે મેં એમનો પેલો
મુઠ્ઠી ઉછેરો માનવી એને બધું નથી જોયું. તો આ કેવી રીતે થાય? એનું મ્યુઝિક જબરજસ્ત. અચ્છા, અંધારામાં ડ્રોપમાં કેવી રીતના ડ્રોપમાં મ્યુઝિક લેવાનું, લાઇટવાળા સાથે કેવી રીતે કોઓર્ડિનેટ કરવાનું, એ બધા મુંબઈના નાટકો જોઈ જોઈને શીખ્યો. એટલે અગેન મળ્યા આવી ગયા દિમાગમાં કે ભાઈ આ આપણે તો નાટક કરવાના છોડી દેવા જોઈએ, મ્યુઝિક કરવાનું છોડી દેવું જોઈએ. આવું થયું. પણ તો બી અહીંયા અમારે એકાંકી સ્પર્ધાઓ થાય તેમાં મ્યુઝિક કરું, પછી અમારા જશપાલભાઈ ત્રિયંકી નાટ્ય સ્પર્ધામાં ભાગ લે એમાં હું એક્ટિંગ પણ કરું, પણ હું મ્યુઝિક છોડું નહીં. મેં કહું મ્યુઝિક હું જ ઓપરેટ કરીશ. તો ખૂની ખેલે સંતા કોકડી નામનો નાટક, પ્રવીણ સોલંકી લિખિત, એ નાટક અમે લોકોએ ભજવ્યો. એમાં મારું ગણીને 5 મિનિટનું કેરેક્ટર હાર્ડલી. તો મને જશપાલભાઈ કહે તું આ કેરેક્ટર નહીં કર, તું આ કર ને. મેં કહું નહીં, હું આ જ કરીશ, કારણ કે હું પછી તરત મ્યુઝિક પર ચાલી જઈશ. અરે યાર, ખરો છે બાવા તું તો, તું મ્યુઝિક મ્યુઝિક નહીં કરે. મેં કહું નહીં સાહેબ, મ્યુઝિકને તમે ઇગ્નોર નહીં કરો, મ્યુઝિકનું બહુ મહત્ત્વ હોય છે. એક આખું મ્યુઝિક થયું અને 5 મિનિટનો રોલ કરીને હું ગયો અને ગુજરાત રાજ્ય યુવક મહોત્સવ ત્રિયંકી નાટ્ય સ્પર્ધામાં એ 5 મિનિટના રોલ માટે મને બેસ્ટ એક્ટરનું ઇનામ પણ મળેલું સાહેબ. અને મ્યુઝિક અદ્ભુત થયું હતું એનું, મજા આવી. ફૂલ લેન્થનો દોર શરૂ થયો. પછી લેન્થથી ઘણા બધા નાટકો એવી રીતે શરૂ થયા અને પણ કરતો થયો અમારા લોકલ નાટકો અને થોડા આજુબાજુના સુરતના ને આતે. અને પછી 1992માં અઝીઝ મુંબઈ હતો, દવેના હાથ નીચે પણ એણે ઘણા નાટકો કર્યા છે. અને એણે એક નાટક ડિરેક્ટ કર્યો, પ્રાધ્યાપક જ્યોતિ વૈદ્ય લિખિત. જ્યોતિ કાકા અમારા જબરજસ્ત. તે પહેલાં મારું એક ગ્રુપ મેં ઓપન કીધું અમારા જહાંગીર ટોકીઝના સ્ટેજ પર, જહાંગીર ગ્રુપ, 1983માં. અને મારો પહેલો ફૂલ લેન્થ પ્લે, ત્રિઅંકી નાટક, ભોરિંગ, જ્યોતિ કાકાએ જ લખેલો. અમે ભોરિંગ કર્યો, એમાં પણ મેં રોલ નહીં કર્યો, મ્યુઝિક લઈને બેસી ગયો. બહુ જ વખણાયો. તે વખતે મ્યુઝિકા નામની વિડીયો કંપની હતી, અમારા પ્રસાદભાઈ એને શૂટ કર્યો અને મ્યુઝિકાને સેલ આઉટ કર્યો અને એ બહુ ચાલ્યો વિડીયો પર. તે વખતે VHS કેસેટ્સ આવતી, CDs નહોતી. એ દોર ચાલ્યો. પછી 1992માં અઝીઝે સતર્ક કર્યો ને સતર્કમાં એણે કહ્યું કે રૂમી મ્યુઝિક તારે કરવાનું છે. મેં કહું યાર તું તો બોમ્બે છે યાર, ને બોમ્બેમાં તો કેટલા બધા મ્યુઝિક, આટલા બધા ડિરેક્ટરોને એ તે કે નહીં નહીં મગજ મારી ના કરી, મ્યુઝિક તારે કરવાનું છે. એટલે અઝીઝ અહીંયા આવ્યો ને ત્યારે અમે મ્યુઝિક ત્યારે મારી સાથે યુનુસ એક મારો મિત્ર તે જોડાયો. એટલે હું આખું મ્યુઝિકનું એટલે નાટકનું રિહર્સલ્સ જોઉં, ડિઝાઇન હું બનાવું અને યુનુસને સમજાવું કે જો આવો સીન છે એટલે એ અરેન્જ કરી આપે મને, થોડી રિધમની મને જરૂર હોય તો એ રિધમ હી પ્રોવાઈડ મી કે ભાઈ આવું આવું કંઈક વગાડીએ, કે જો આવું કંઈ ટોન લે, આવું કરીએ આવું કરીએ, આ સબ્જેક્ટ છે આમાં, આ છે તે છે, એમ કરીને યુનુસ મારી સાથે જોડાયો. ત્યારે આજે યુનુસ નવસારીથી બહાર છે એટલે આજે એ નથી, પણ ત્યારે મારી સાથે તો રૂમી યુનુસ નામ પણ ઘણું આવતું હતું. એનીવે એ સતર્ક અમે કર્યો. અચ્છા, હું તમને ઓળખાણની વાત કરતો હતો, મને એટલો બધો ગમેલો ઓળખાણ કે દરેક વખતે નાટકમાં કે ભાઈ આજે અહીં આતંકવાદી હુમલો થવાનો છે, દરેક વખતે ધ્યાન કરવાની જરૂર નથી, હું એવું માનું છું ને બચપનથી એવું માનતો હતો. અમે જ્યારે નાનપણમાં રમતા હતા ને અમારા સિનેમાની બહાર ત્યારનો, કે એના વગર પણ ક્રિએટ થાય છે એટમોસ્ફિયર, જે મેં ઓળખાણમાં જોયું હતું. ઓળખાણમાં સનદભાઈ વ્યાસ અમારા એ દાઢીવાળો એક રોલ કરતા હતા, જેને મુસ્લિમ કેરેક્ટર બતાવેલું અને ટેરરિસ્ટ પર એ નાટક હતું આતંકવાદ પર, અને છેલ્લે આતંકવાદી એ પકડાઈ જાય, સતત એમ ફોકસ રહી કે આ સનદભાઈ જ છે, આ સનદભાઈ જ છે, આ સનદભાઈ જ છે, દાઢીવાળો હા આ જ છે, ચલો પતી ગયું હવે આ જ છે ચલો, અને નીકળે છે કોઈક બીજો આતંકવાદી. અને ત્યારે સનદભાઈનો એક બહુ સુંદર ડાયલોગ છે કે આજે કોઈ પણ મ્યુઝિક ડિરેક્ટર હોય ને એ ડાયલોગના એન્ડ પછી એ મ્યુઝિક આપે આપે ને આપે, પણ દવે ડેલિબરેટલી ત્યારે શૈલેષભાઈએ ત્યારે ત્યાં મ્યુઝિક નહીં આપ્યું, કારણ કે આ માણસે ડાયલોગ જ એટલો બધો સોલિડ બોલે. સનદભાઈનો તો અવાજ બધાને ખબર છે, જેમ ઇફ્તખાર કેમ ઇન્સ્પેક્ટરમાં કે જગદીશ રાજ ઇન્સ્પેક્ટરમાં, તેમ અમારા
સનતભાઈ અવાજમાં, ઉદ્ઘોષકમાં ને એમાં, એનીવે ઇઝ અ ગ્રેટ પર્સન. તો એક ડાયલોગ હતો જે આખો ડાયલોગ મને આજે યાદ નથી, પણ એની છેલ્લી લાઈન મને યાદ છે કે બ્લા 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 બ્લા, કારણ કે હું મુસલમાન છું. કે તમે મારા પર શક કરતા હતા કારણ કે હું મુસલમાન છું. ઓ માં, એ જે બોલે છે ને કે હું મુસલમાન છું, આમ હો આમ થઈ ગયેલું ત્યારે. ગમે તેવું બેકગ્રાઉન્ડ મ્યુઝિક કેમ નહીં આવતું ત્યારે, એ કાને નહીં જતે. એ માણસનું જે થ્રુ હતો ને, ત્યારે કોડલેસ પણ નહીં હતા. અચ્છા, ચિલ્લમ ચિલ્લી પણ નહીં, નહીં, સિમ્પલ ફ્લેટ, કારણ કે હું મુસલમાન છું. અને સોપો ઓડિટોરિયમમાં, અને પછી પબ્લિકને ખબર, ઓ માય ગોડ, અને ક્લેપ આવે છે. એટલે ત્યાં મ્યુઝિકની જરૂર નથી. પણ આપણે ત્યાં જરા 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 ઓ ધમાધમ બધું લાઉડ કરી નાખે છે. એ હું રાજડા પાસે શીખ્યો કે મ્યુઝિકની જ્યાં જરૂર છે ત્યાં જ. એ પછી વાત કરું. એટલે પછી આઈ એમ સો લકી, આઈ એમ સો ફોર્ચ્યુનેટ કે મેં તમામ મોટા કહેવાતા ડિરેક્ટરો સાથે કામ કર્યું, બધા ડિરેક્ટરો સાથે કામ કર્યું એઝ અ મ્યુઝિક ડિરેક્ટર. એક વખત મને યાદ છે 1985 અમારી નવસારીમાં સાઉથ ગુજરાત યુનિવર્સિટીની કોમ્પિટિશન હતી ટાટા હોલમાં, અને એમાં નિર્ણાયક હતા મળ્યા, કાંતિકાકા અમારા, કાંતિભાઈ મળ્યા, એ નિર્ણાયક હતા. અને હું તો પેલું કોઈ ભીતેથી આઈના ઉતારો જોઈને અભિભૂત થઈ ગયેલો, એનું સંગીત ને આ ને તે ને બધું. એટલે મને એક કામ સોંપાયું કે રૂમી જાને મળ્યાને બહારથી રિક્ષા કરાવી આપને, આ એમની બેગ લઈ લે. ઓકે. એટલે હું એમની બેગ લઈને એમની પાછળ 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 નાનો, તો એ આગળ ચાલે હાથમાં ચીરૂટ. મેં કહું સર એક નાના મોડે મોટી વાત કરું, બોલ. મને કહે, મેં કહું સર આ મ્યુઝિક જે છે કોઈ ભીતેથી આઈના ઉતારોનું, એ મળે કે નહીં મને? તો મને ઉપરથી નીચે સુધી જોઈ છે ચાલતા ચાલતા. મને કહે, શું કામ તને આપું? મેં કહું નહીં, મને બહુ ગમે છે. અચ્છા, એ કેટલો ખર્ચો થાય રેકોર્ડિંગનો? તો એ બોલે જ નહીં, રિક્ષામાં બેઠા મારા હાથમાંથી બેગ ઝૂઠવ્યો. 15,000 એમ કરીને નીકળી ગયા. 85ની વાત, હા. 1999 મારા પર એક ફોન આવે છે. મેં કહું હલો રોમે. ઓ માં, તો મળ્યા? મેં કહું હા કાંતિ મળ્યા. મેં કહું બોલો સર, મારા નાટકમાં મ્યુઝિક આપવાનું છે દીકરા. તો સર એ આનંદ કેટલો હોય, જબરજસ્ત આનંદ હોય ને. એ રીતે મળ્યા સાથે જોડાયા, મળ્યા સાથે બહુ નાટકો કર્યા. અચ્છા, મળ્યાનું પણ એક ડિસિપ્લિન નક્કી બેકગ્રાઉન્ડ મ્યુઝિક માટે, કે મને આ જોઈએ, આઈ વોન્ટ ધીસ. તો હું કહું કે ઓકે, તમને સંતોષ થાય ત્યાં સુધી હું 100 વાર પીસ બદલીશ. ત્યારે સાહેબ મારું મુંબઈમાં સ્ટુડિયો નહીં મળે. આજે મુંબઈમાં મારી પાસે જગ્યા છે ઉમેદ રાજપૂત, જ્યાં મુંબઈમાં ઉમેદ રાજપૂત ઓળખાય છે, હું એને ઉમેશ રાજપૂત કહું છું. તો આજે મારું કંઈ પણ નાટકનું કે કામ હોય ને, તો એ મને આખી એને ટેબલ આપી દે છે. તો ઉમેશ રાજપૂતને તો અમે લોકો હવે રેકોર્ડિંગ કરીએ છીએ, ઘણા બધા નાટકો કર્યા. તો ત્યારે મળ્યા સાથેનું આ સફર મારી શરૂ થઈ. અને એક નાટક હતો, એમાં મળ્યા ડિરેક્ટર હતા અને બહુ મોટા મોટા એક્ટરો. અને એ નાટકમાં ગેપ પડ્યો ચા નાસ્તાનો, અને મળ્યા વોશરૂમ ગયા. એટલે બહુ કહેવાતા મોટા એક્ટરો મારી પાસે આવ્યા અને મને કહે કે રૂમી આમાં વેસ્ટર્ન ફીલ જોઈએ, હા મને નાટકમાં. અમને મળ્યા કે તેમ બધું પેલું સિતાર ને વાંસળી ને બધું નહીં. મેં કહું જો ભાઈ, એ મારા ડિરેક્ટર છે, હું ડિઝાઇન મારી બનાવું છું, ને મળ્યા સાથે આગળ ઘણું કામ કર્યું છે, એ લીજન્ડ છે, બરાબર છે. હું તો નાનું ઠળિયું છું એમની આગળ. તો એ જેમ કહેશે તેમ કહીશ. કે તમે કહો ને, મેં નહીં નહીં અમે નહીં કહીએ. એ લોકો પણ ડરે મળ્યાને કહેતા, ને મારે પર બંદૂક મૂકીને ફોડવાની વાત હતી, પણ વાંધો નહીં. એટલામાં એક ત્રણ આવી બહારથી, ચાલો શરૂ કરો. એટલે બધું શરૂ થઈ ગયું, ભડભડભડ ગોઠવાઈ ગયા બધાને, શરૂ થયું. રિહર્સલ પતી ગયું. રૂમી તું ક્યાં જવાનો, મળ્યાએ પૂછ્યું. તો મેં કહું કે સર તમે તો પેડર રોડ રહો છો ને? કે હા, હું તો હું કેમ્પ્સ કોર્નર બાજુમાં જ છે, મને ત્યાં છોડી દો. ઓકે. એટલે રસ્તામાં એમની અસલની પેલી ફિયાટ, એમાં મને, હા તે પહેલાં રિહર્સલમાં મેં કીધું કે મળ્યા આપણે આ રૂમી મને અહીંયા સારંગી જોઈએ. એક સીન આવ્યો, એમાં મને કે રૂમી મને અહીંયા સારંગી જોઈએ.
એટલે પેલા જે એક્ટરોએ મને કહેલું કે અહીંયા વેસ્ટર્ન હા બધું સેક્સોફોન ને એ ને વો ને, તો મેં મારાથી એટલું ખાલી કહ્યું, મેં કહું સર સારંગી રૂમે મને અહીંયા સારંગી જોઈએ. હા સર સારા સારંગે સારંગે સારંગી હિ શાઉટેડ. હા ઓકે સર સારંગી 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 મળશે તમને, ચાલો પતી ગયું. રસ્તામાં એમની ફિયાટમાં કાચ ચડાવ્યા, એમણે એસી ઓન કીધું અને અડધે આવ્યા અમે. અમે અંધેરી જ હતા, આપણે હંસરાજમાં અંધેરી કોલેજ પાસે ત્યાં રિહર્સલ હતું, ત્યાંથી અમે અડધે આવ્યા એટલે મને કે હા તું શું કહેતો હતો પેલું? મેં કહું નહીં સર સારંગી એટલા માટે હું ના પાડું છું કારણ કે આ નાટકની અંદર શરૂઆતથી જ આપણે સ્ટ્રિંગ્સ અને પિયાનોથી એક ડેવલપ એક સિગ્નેચર ટ્યુન ડેવલપ કરી છે અને વચ્ચે સારંગી છે ને એક જોલ્ટ લાગશે, એટલે હું નથી માનતો એમાં કે બધું વેસ્ટર્ન ને ઇન્ડિયન એવું કંઈ નહીં હોય પણ એક જોલ્ટ લાગશે, તો બેટર કે આપણે એના પર જ આપણે પાછળ ચેલો કે એ લઈને જ આપણે ઓકે કરજે. પણ ત્યાં હું તને ના કહી શકું આ કારણ કે પેલા એક ગાળ આવી મોટી, જે પેલા બધા બેઠેલા ને એ જ ઈચ્છતા હતા કે રૂમી કે ને મળ્યા માની જાય, તું તારી રીતે કરજે. એટલે એમનામાં એક એ હતી કે નહીં તને ઠીક લાગે છે ને તો તું કર, એ લિબર્ટી એમણે મને આપેલી. એ જ રીતના પછી ધીમે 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 સમય આગળ ચાલ્યો, 92માં મેં સતર્ક કર્યો અઝીઝનો, મદન જૈન ને સપના વાઘમારે અશોક બાઠિયા એ બધા હતા અંદર અને શીતલબેન રાજડા હતા એમાં. અને જીઆરમાં અઝીઝે દવેને બોલાવ્યા, તો દવે આવીને હિન્દુજામાં બેસી ગયા અને મારા બહુ પેલા પેલું રમત શૂન ચોકડીની ઇમેજમાં હું ચાલુ એટલે દવેને જોઈને હું એકદમ કે હા હજી તો દવે આવ્યા. હવે આમ હલો હાઈના મારા સંબંધ ખરા કારણ કે નવસારીમાં આવે એટલે હું એમને સાહેબજી કરું આ તે કરું બધું કરું. એ બધું પત્યું અને બેઠા હતા અને મ્યુઝિક સ્ટાર્ટ થયું અને બેસીને નાટક જ જોતા હતા, એ કશું બોલે નહીં અને અચાનક રોમે આમ બૂમ પડી એમના અવાજમાં હેવી વોઇસ. યસ સર. મ્યુઝિક તારું છે? મેં કહું હા સર. સારું છે, બહુ પ્રમાણ મળી ગયું. હવે મને અઝીઝ બી એમ કહે ને કે યાર આ ચેન્જ કરું, નહીં દવેને ગમેલું છે, પતી ગઈ વાર્તા. એટલે તે આનંદ. ઉસકે બાદ ચાલ્યું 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 સફર ચાલી મારી અને પછી 92માં એક કોમ્પિટિશન આવી સુરતમાં ઓર્બિટ નામની, એમાં વિલોપનભાઈ દેસાઈ લિખિત એક નાટક, સમીપ એક ક્ષિતિજે. તો સમીપ એક ક્ષિતિજે એમણે મને લખી આપ્યો. વિલોપનભાઈ મારા મોટા ભાઈ જેવા છે, એમણે મને બહુ મદદ કરી છે મુંબઈમાં, મને એઝ અ મ્યુઝિક ડિરેક્ટર એસ્ટાબ્લિશ કરવામાં પણ એમનો બહુ મોટો હાથ છે. તો એમણે મને એક સરસ નાટક લખી આપ્યો. એ વખતે મારી પાસે ટીમ નહીં મળે, અઝીઝ ચાલી ગયેલો મુંબઈ, આ બાજુ મારી પાસે કોઈ ટીમ નહીં મળે, ફક્ત હું મારી વાઈફ જાગૃતિ જે 91માં જ અમારા લગ્ન થયેલા અને 92માં મેં આ નાટક કર્યો અને પિયુષભાઈ ભટ્ટ જે મેં તમને વાત કરી મેન્ડોલિન વગાડતા, અમે લોકો ત્રણે મળીને આ નાટક તૈયાર કર્યો અને સેટ બનાવવાના પણ પૈસા નહીં મળ્યા. પણ એ વખતે ફોર્ચ્યુનેટલી ત્રિયંકી નાટ્ય સ્પર્ધા હતી આ, પણ ત્યારે દ્વિઅંકી ચાલુ થઈ ગયેલા. તો લગભગ એ સ્પર્ધામાં 19 નાટક હતા ટોટલ આખા ગુજરાતના બધા મળીને, એમાંથી 14 નાટકના મ્યુઝિક હું કરું. કપિલભાઈ શુક્લ સુરતનું બહુ મોટું નામ, એમના નાટક પણ હું કરું. આ બાજુ સોનલબેનનો નાટક હું કરું, મારો પોતાનો, આ બધાના નાટકનું હું મ્યુઝિક કરું અને એ જે થોડું ઘણું પેમેન્ટ આવ્યું એમાંથી સેટ બન્યો અને આ કરીને અમે એ નાટક રજૂ કર્યો. એમાં પણ હું રોલ નહોતો કરવાનો હતો, મ્યુઝિક લઈને જ બેસવાનો હતો, પણ થોડા સંજોગો એવા થયા કે મારે એમાં એન્ટર થવું પડ્યું અને મારે મ્યુઝિક બીજા પાસે કરાવવું પડ્યું. એનીવે એ થયું. તે પહેલાંની વાત કરું કે કોમેડી નાટકના મ્યુઝિક કરવાની મને એટલા માટે પહેલેથી મજા નહીં આવતી હતી કે કોમેડી નાટક એટલે બધા ક્વાંક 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 આ જ સિચ્યુએશન, તો કોઈ વિચાર જ નથી કરતું કે યાર આ શું આ સિચ્યુએશન આ શું છે યાર.
તો મારાથી એ ક્વેક ક્વેક નહીં થતું હતું, કારણ કે સબ્જેક્ટ વાઇઝ પ્લે જોયેલા, સબ્જેક્ટ વાઇઝ કામ કરેલું. કોમેડીમાં પણ બહુ જબરજસ્ત સબ્જેક્ટ હોય છે, સિચ્યુએશનલ કોમેડી હોય છે, જે હું મુંબઈના નાટકો જોયા પછી ખબર પડી. ઇનફેક્ટ આજે એવું કામ નથી થતું, પણ કોમેડી પછી યઝદી કરંજિયા સાહેબ, સુરતનું બહુ મોટું નામ, સુરતની બધે કોમેડીમાં બહુ મોટું નામ કરંજિયા ગ્રુપનું, તો એમનો એક નાટકનું મ્યુઝિક કરવાનો મને મોકો મળ્યો કે રૂમી આપણા નાટકનું મ્યુઝિક કરવાનું છે. અને એમના બ્રધર મેરનોશભાઈ કરંજિયા, જે આજે આ દુનિયામાં નથી, તો એ આવી જાય મારા સ્ટુડિયોમાં, એ બેસી જાય અને પછી અમે લોકો મ્યુઝિક કરીએ. તો એટલું ડિસન્ટ કે ત્યારે તમને એમ થાય કે નહીં, મારે હવે થ્રિલર નથી કરવો, મારે હવે સોશિયલ કોઈ ઇમોશનલ નથી કરવો, હોરર નથી, મારે બસ હવે કોમેડી નાટક જ કરવા છે. પણ એ એકલા આ લોકો જ. પછી મને પાછું કોમેડી નાટકમાં અગેન દેટ, એટલા બધા કોમેડી ક્વેક્સ ને પંચીસ ને એ એવો નહીં. એટલે એ લોકો સાથે પણ આજે એમનો ભત્રીજો છે ફરઝાન કરંજિયા, એ પણ મારી પાસે જ મ્યુઝિક કરાવે છે અને મજા આવે છે. એટલે સિચ્યુએશન વાઇઝ કોમેડી એમ. એટલે સર, ઘણી વખત હું જે કહું છું ને કે દરેક વખતે મ્યુઝિક કામ નથી કરતું, એટલે જરૂર નથી કે ભાઈ અહીંયા આ સ્ટ્રોક આવવો જ જોઈએ. હવે એઝ ફાર એઝ સપોઝ કે એક માને એમ કહી દેવામાં આવે કે તારું બચ્ચું સિરિયસ છે, તો આપણે એમ કહીએ કે લક્ષ્મીબેન તમારો દીકરો સિરિયસ છે, પાછળ ચાલુ થઈ ગયું બેકગ્રાઉન્ડ. તો એક નાટકમાં અમે એવો પ્રયોગ કર્યો કે અહીંયા આપણે મ્યુઝિક નહીં આપીએ, તો કે કેમ, અરે આ કેવો સિરિયસ સીન છે, મા સાથે રિલેશન કનેક્ટ થશે આમ. માનું ખાલી દુસ્કું જ આવે તો લક્ષ્મીબેન તમારો દીકરો સિરિયસ છે. આજે કામ કરશે ને આ ઓડિયો, એ મ્યુઝિક કામ નહીં કરશે. અને પછી જોધાના આંસુ એ જો રડી પડે તો ત્યાં લાઈટ એને ટેલ આપો મ્યુઝિકની. એટલે એ ડિઝાઇન થઈ, એટલું શીખ્યો કે ભાઈ આવી રીતની પણ ડિઝાઇન થાય. એ ડિઝાઇન મને ક્યાં કામ લાગે, એટલે કે મને ભીંજવે તું નાટક, વિપુલ મહેતા, રાજેશ જોશી, રાજેશે ડિરેક્ટ કરેલો અને વિપુલે આઈ થિંક લખેલો, ને એ લોકો નવસારી આવેલા, એ લોકો નવસારી આવેલા ને બે દિવસ મારે ત્યાં રહેલા. આપણો વિનોદ સરવૈયા પણ આવેલો ત્યારે, તો વિનોદ સરવૈયા મોટો લેખક છે, વિપુલ બહુ મોટો ડિરેક્ટર છે, રાજુભાઈ તો ઓલરેડી છે જ. અને એ નાટકમાં છે ને એક લોરી હતી, મેઘનાબેન, મેઘના રોય, જે હમણાં એમનું થોડા વખત પહેલાં અવસાન થયું. તો એ લોરી અમારે કમ્પોઝ કરીને આપી દેવાની હતી કે જે સ્ટેજ પર લાઈવ બોલશે. લોરી કંઈક આવી હતી, પાર્થ નામ, પાર્થ નામનું કેરેક્ટર, પાર્થ નામે વાહલનું એક વાદળ મારું, આવું એક આખી લોરી, રમતા રમતા કોણ જાણે ક્યાં છુપાયું, આવી એક લોરી અમે કમ્પોઝ કરી. એ લોકો આવ્યા નવસારી, મ્યુઝિક ઓન થયું અને મ્યુઝિકના હાફ પતી ગયું. ને પછી રાજેશને એક વિચાર આવ્યો કે અરે રૂમી આપણે કામ કરીએ, શું આ લોરી આપણે ગવડાવીએ. તો નકુ રાજેશ અહીંયા એવા બધા સિંગર નહીં મળે નવસારીમાં ત્યારે, તો અરે કંઈ નહીં ને, તું કંઈ કરને કંઈ બી એમ કે સિંગરનું. એટલે મેં સુરત ફોન કીધો, અમારી દિલનાઝ એક છે સુરતમાં, જે આ કરંજિયા ગ્રુપમાં જ, નકુ દિલનાઝ આટલું એક ગાવાનું છે, તું આવી જઈશ? તો કે હા શ્યોર, હું બપોર સુધીમાં આવી જાઉં. 11:30 થયેલા, તો એ તો આવી ગઈ 12:30-1 વાગે. એ આખું કમ્પોઝ કીધું અમે ત્યાં જ મારા સ્ટુડિયોમાં. લોરી ગવાઈ ગઈ, દિલનાઝ ચાલી ગઈ. હવે સીન આવ્યો એક, અગેન મેં જે તમને કહ્યું તે કે મેઘનાબેનને કેન્સર ડિટેક્ટ થાય છે એ નાટકની અંદર, અને એને એના પાર્થ નામનો એના દીકરાને કહેવામાં આવે છે કે તારી માને કેન્સર છે. તો અગેન આ જ થોટ આવ્યો ત્યારે, અને રાજેશના મનમાં પણ મારા મનમાં પણ આ કે અહીંયા કંઈ જ નહીં કરીએ, પણ અહીંયા દુસ્કું પણ નહીં, અહીંયા તારી માને કેન્સર થયું છે દીકરા, અને બેકગ્રાઉન્ડમાં ફૂલ ઇફેક્ટ સાથે સોલો, પાર્થ નામે વાહલનું એક વાદળ મારું, કે જે બાળકને
લોરી ગાયને સુવાડેલું છે, એ બાળકને આજે મોટું થયું છે અને કહેવામાં આવે છે કે તારી માને કેન્સર થયું છે, તા એ બેકગ્રાઉન્ડ વપરાશે વિથ ફૂલ રિવર્બ એન્ડ ઇફેક્ટ. તો આ ડિઝાઇન થઈ સાહેબ. એટલે મારા આઈ એમ સો ફોર્ચ્યુનેટ કે મારા નસીબમાં એટલા બધા સરસ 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 કામ આવ્યું છે ડિરેક્ટરો થ્રુ, એટલા સરસ ડિરેક્ટરો મને મળ્યા છે. હવે મેં વિલોપનભાઈની તમને વાત કરી તો 98માં અઝીઝે અગેન એક બીજો પ્લે ઓપન કર્યો, એક મીઠી મૂંઝવણ, જેમાં અજીતભાઈ વાછાની, ભૈરવી વૈદ ને હીરાલાલ ઠક્કર ને બધા હતા. તો એ પ્લે થઈ ગયો અને અહીં આયન્ટીનો એક પ્લે હતો, પરફેક્ટ ફેમિલી, અમિત દિવેટિયા સાહેબ ને રૂપા દિવેટિયાને એ લોકો અહીંયા એક્ટિંગ કરે અને વિલોપનભાઈ લખે એક પ્લે, તકદીરનો તકાજો, રસિક દવે, મુદ્રા સર્જન, અને એમાં અમિતભાઈ ડિરેક્ટ કરે. હવે વિલોપનભાઈની સતત એવી એક મગજમાં ઇમેજ કે નહીં આ નાટકનું મ્યુઝિક જો રૂમી કરે, તો રૂમી તું બોમ્બેના નાટક તો કરે, મેં કહું હા અઝીઝનો મેં 92માં સતર્ક કર્યો હતો જે મેં તમને કહી ગયો હતો અને અત્યારે એક મીઠી મૂંઝવણ કરું છું, પણ મુંબઈમાં તો સર આપણને કોણ ઊભું રાખે, હવે મુંબઈ તો ભાઈ મુંબઈ છે યાર. અરે નહીં નહીં એસા નહીં, હું ટ્રાય કરું. મેં કહું ઓકે સર કરો. અને અમિતભાઈનો ટાટા હોલમાં શો ચાલે અને વિલોપનભાઈએ અમિતભાઈને કન્વિન્સ કીધા, તે પહેલાં રસિક દવેને મારા સ્ટુડિયો પર લઈ આવ્યા કે રસિક ચાલને જરાક રૂમીને ત્યાં જવાનું છે. એટલે રસિકભાઈ આવ્યા સ્ટુડિયો પર, એમણે જોયું કે હા સારું છે અહીંયા બધું, તું કમ્પોઝ કરે છે, સ્ટોક નથી વાપરતો? મેં કોઈ ડિપેન્ડ્સ, એટલે આ સ્ટોક બી શું હોય, સ્ટોક પણ એક જમાનામાં અમે કમ્પોઝ કરીને બેંક બનાવેલી હોય ને, એ કોઈ ફિલ્મમાંથી નથી ઉચક્યું. તો કે ઓકે, અમિતભાઈને રાતના જો કેવું છે એમનો મૂડ તે રીતે આપણે એમને સ્ટુડિયો પર લઈ આવશું, ફાઇન. અમિતભાઈને જોયેલા નાટકોમાં, એક સારા એક્ટર, અને પ્લે પત્યો એટલે વિલોપનભાઈનો બહુ આગ્રહ, અમિતભાઈ એકવાર ચાલો ને આપણે સુરત જ જવાના ને, તો રસ્તામાં જ એમને અહીંયાથી જ આવશે, હોલની બાજુમાં જ છે રૂમીનો સ્ટુડિયો, તો આપણે જરાક. અરે યાર વિલોપનભાઈ યાર બહુ થાકી ગયો છું ને, મારે દાઢનો દુખાવો છે યાર, એમ કે મારે ગોળી લઈને આપણે બીજી વાર કોઈ ગોઠવશું? અરે તમે એકવાર ચાલો ને પ્લીઝ. એટલે રસિકભાઈ ચલો ના ચલો ને, અચ્છા એમ કરીને સ્ટુડિયો પર આવ્યા. હવે તે પહેલાં થોડુંક મને બ્રીફ કરેલું વિલોપનભાઈએ, પણ મને કંઈક બહુ સ્ટોરી તકદીરનો તકાજો, મેં કહું હા હશે કંઈ નહીં, કરવાનું આવશે તો કરશું. અને થોડાક મેં મારા બનાવેલા પીસ સંભળાવ્યા અમિતભાઈને, અને એ સાંભળ્યા જ કરે, ખુરશી પર બેસીને સાંભળ્યા જ કરે. અને આ જરા પાછું આગળ, આ જરા પાછું આગળ, અચ્છા આ કયા ફિલ્મ? મેં કહું ફિલ્મ નહીં, આ રૂમી બારિયાનું જ છે. અચ્છા આ આ આ પણ એ જ છે. એટલે એમણે રસિકભાઈ બાજુ જોયું, દવે બાજુ, રસિક મ્યુઝિક તો અહીંયા જ થશે. આ અમિતભાઈનું સ્ટેટમેન્ટ. તો આઈ ફીલ પ્રાઉડ, સોરી આત્માશ્લાઘા નથી, પણ આઈ ફીલ પ્રાઉડ કે યાર હા યાર. અને અમિતભાઈ આવ્યા અહીંયા, પછી અમિતભાઈ સાથે લાઇન ચાલુ થઈ મારી એઝ અ મ્યુઝિક ડિરેક્ટર. અને એનો તમામ શ્રેય હું વિલોપનભાઈને આપું છું, એક મોટા ભાઈ તરીકે મારી સાથે રહ્યા છે, કાયમ હજી પણ છે. વિલોપનભાઈએ મને બહુ હેલ્પ કરી છે. અને પછી મુંબઈમાં હું એસ્ટાબ્લિશ થયો અને વિલોપનભાઈની એક સલાહ મેં માની લીધેલી કે રૂમી, કીપ યોર આઈઝ ઓપન એન્ડ માઉથ શટ. મેં કહું હા સાહેબ સમજી ગયો, એમ બી આ બાવાજી બહુ બોલે નહીં, મેં કહું જ્યાં જરૂર લાગે ત્યાં જ બોલે. અને મારી સફર શરૂ થઈ અમિતભાઈ સાથે, ને ત્યારે મારો મુંબઈમાં કોઈ કોઈ સ્ટુડિયો નહીં કે કશું જ જગ્યા નહીં, કંઈ નહીં. નવસારી આવવાનું એટલે હું મુંબઈ જાઉં, આ લોકો 20-25 દિવસ ત્યારે મહિનો રિહર્સલ ચાલતું, આજે 22 દિવસ રિહર્સલ ચાલે છે ને, પછી 4-5 દિવસના જીઆર ચાલે છે, એમ કરીને 26-27 દિવસમાં બધું આટો પાઈ જાય છે, બીકોઝ ઓફ બજેટ ને આ તે ઘણા ઇસ્યુઝ હોય છે. તો ત્યારે મહિનો એક જેવું રિહર્સલ ચાલતું હતું અને એન્ડ બાકી હોય જરાક, અને મને બોલાવે એટલે હું જાઉં સવારે, કાગળ પેન લઈને બેસું ને આમ આખો નાટક જોઉં અને લખતો જાઉં, લખતો જાઉં, લખતો જાઉં, લખતો જાઉં, લખતો જાઉં, લખતો જાઉં, લખતો જાઉં. તો પેલા જોયા કરે બધા મને કે આ હું લખે, આજકાલનો આવેલો, આજે જ આવ્યો હજુ તો, અમે લોકો 25-25 દાડાથી રિહર્સલ કરી, આ શું લખતો હશે? હું મારી રીતે ક્યુ બનાવું સાહેબ, કે મારા આટલા વર્ષના અનુભવ એકાંકીના અને ફૂલ લેન્થના તણા, તો એ રીતે હું ક્યુ બનાવી દઉં.
કારણ કે મને ઘૂસી જાય ભેજામાં કે હા અહીંયા મ્યુઝિક છે, અહીંયા છે, અહીંયા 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 નથી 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 નથી. કારણ કે પહેલું કામ અમિતભાઈ સાથે, અઝીઝ સાથેનું કામમાં કોઈ હતું નહીં, કારણ કે અમને બચપનથી રમતા હતા અમે લોકો મ્યુઝિક મ્યુઝિક, એટલે એની સાથે તો તું મેના બી સંબંધ હતા અમારા, કે નહીં નહીં આવું આ નહીં આમાં આવશે આવશે. અમિતભાઈ સાથે પહેલું એટલે મેં ક્યુ બનાવી દીધી. અમિતભાઈ કીધું એ શું લખ્યા કરે તું, નાટક કેમ નથી જોતો? મેં કહું નહીં, મારી આંખ તો ત્યાં જ હતી પણ મારા આંગળા અહીંયા ચાલતા હતા, હું મારી રીતે ક્યુ બનાવું છું સાહેબ. રિહર્સલ પતી જાય એટલે મને કહે રૂમી અમે તો લગભગ 25-1 દડાથી કરે, તું એ તો આજે જોવું એટલે તારે 2-3 વાર જોવું પડશે. મેં કહું કંઈ નહીં જો આ મારી ક્યુ છે. તો એ જોઈને કહે કે હા યાર મારી પણ અમુક અમુક ક્યુ આ જ છે, અમુક અમુક હા, પણ એ હવે આપણે જ્યારે રેકોર્ડિંગમાં બેસશું ને ત્યારે કરશું. ઓકે ડન. હવે શું કરે અમિતભાઈ, સપોઝ રવિવારે રેકોર્ડિંગ હોય તો એ શનિવારે રાત્રે ત્યાંથી બેસી જાય રવિવાર વિરમગામમાં, જે સવારે 5 વાગે નવસારી આવે. સ્ટેશન પાસે એક અમારી અરુણોદય લોજ છે, હોટલ છે, એટલે ત્યાં એ ઉતરે, એમનો રૂમ બુક કરાવીએ. સવારે લગભગ 8-8:30 વાગે હું એમને લેવા જાઉં. મારા ઘરે ચા નાસ્તો રેડી હોય, જાગૃતિને મારી સિસ્ટરને બધા અમે બધા તૈયારી રાખે, મારી ભાભીને લોકો, અને સ્ટુડિયો પર બરાબર અમે લોકો 10:30 વાગે અમિતભાઈ ખુરશી પર પલાઠી વાળીને બેસી જાય, તે બીજે દિવસે સવારે 6 વાગે ફ્લાઇંગ મુંબઈ જાય ત્યાં સુધી. પણ સાહેબ એક સેકન્ડનો પણ અમને કંટાળો નહીં આવે, કારણ કે એ પણ એટલા જ દિલથી કરે. મેં કહું અમિતભાઈ તમને બહુ અહીંયા આવવાનું, નવસારી સુધી આવીને મ્યુઝિક કરાવવાનું કંઈ અજુકતું લાગતું હશે ને? તે કે નહીં મને સારું લાગે છે. મેં કહું કેમ હાવ? તે કે ત્યાં હું આવું ને મ્યુઝિકમાં તો ત્યાં સેટવાળાનો ફોન આવે, લાઇટવાળાનો ફોન આવે, અરે જરા કોસ્ચ્યુમવાળાને મોકલે છે જરા જોઈ લઉં. નહીં મને કરવા જ નહીં દે, એટલે પેલા 4-5 દિવસો ત્યાં નીકળી જાય. અહીંયા તો એક જ ફોકસ કે ભાઈ અહીંયા રૂમીને ત્યાં કાલે સવારે ફ્લાઇંગનું રિઝર્વેશન છે, પાછું ત્યાં સુધીમાં પૂરું કરવાનું છે. એટલે છપાઈ કામ નહીં, ઓફકોર્સ રહી જાય જ નહીં. તે વખતે ઇન્ટરનેટ નહીં, મોબાઈલ પણ નહીં, આંગળિયાથી મારે મોકલવાનું, કરેક્શન પણ કયું હોય તો, કાં તો 1-2 પીસ માટે મારે પાછું દોડાદોડી કરવાની, સ્પૂલ્સ લઈને આવે અને પાછા મારે સ્પૂલ્સ પર એમને રેકોર્ડ કરીને આપી દેવાનું. એવા ઘણા નાટક કર્યા. પછી એક નાટક એમનો આવ્યો, રાજરમત. હવે રાજરમતમાં એક એવો સીન હતો કે એમાં અમારા છેલભાઈએ આખી ટ્રેન લાવેલા સ્ટેજ પર સાહેબ, અને અદભુત અદભુત ટ્રેન લાવેલા એ. હવે એમાં સીન એવો છે કે દીપક ઘીવાલા, રાગિણીબેન અને આ બાજુ મેહુલ બુચ, અને કે મેહુલ બુચ અને રાગિણીબેન વચ્ચે કંઈક કોન્ફ્લિક્ટ થાય છે. ટ્રેનની બોગી છે, ડબ્બો છે આખો, અને એમાં અને દીપક ગીવાલા બેસી રહેલા છે. હવે એમાં બેકગ્રાઉન્ડમાં ટ્રેન છે એટલે પહેલાં તો વેઇટિંગ રૂમ બતાવ્યો, એટલે વેઇટિંગ રૂમનું એમ્બિયન્સ ક્રિએટ કરવાનું મારે, એટલે એમ્બિયન્સ આખું ક્રિએટ કર્યું. 3 નંબર કી ગાડી, 4 નંબર કી ગાડી, એ બ્લા બ્લા બ્લા, એ બધું એઝ યુઝ્યુઅલ સરકારી જે થાય છે તે કર્યું. ઉસકે બાદ ટ્રેન ચાલી, ડબ્બો બતાવ્યો આખો એમણે, અને સુંદર સુંદર ડબ્બો બતાવેલો, અને સુંદર એમનું ડિરેક્શન હતું. અને મેં ખાલી એક અવાજ આપ્યો, ટ્રેને સ્પીડ પકડી, ટ્રેન ચાલી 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 અને જઈ રહી છે. હવે એમાં એક સીન એવો છે કે રાગિણીબેન અને મેહુલ બુચ વચ્ચે કંઈક કોન્ફ્લિક્ટ થાય છે, અને રાગિણીબેન કંટાળી ગયા છે નાટકમાં, અને આખો ડબ્બો દરવાજો ખોલે છે એ ડબ્બાનો બોગીનો, અને કૂદવા જાય છે. કૂદવા જાય છે ત્યાં જ દીપક ગીવાલા ઉછળીને એમને પકડી લે છે પાછળથી, અને એ જે ખુલેલો દરવાજો છે ત્યાંથી સામેથી ટ્રેન પસાર થાય છે, એ ટ્રેન પણ પસાર થાય છે બીજી. હવે આનું મ્યુઝિક કરવાનું, તો ડિઝાઇન કેવી આવી કે ભાઈ રાગિણીબેન સાથે ફાઇટ થઈ મેહુલ બુચની, રાગિણીબેન કંટાળ્યા અને એમને દરવાજો ખોલ્યો, ત્યાં દીપકભાઈ નો એમ ઉઠ્યા અને પકડી લીધી દીપકભાઈ રાગિણીબેનને, એક બીજી ટ્રેન પાસ થઈ વિથ હોર્ન, તો એની ફીલ છે ને. હવે આપણે તમે તો જાણો છો, નાટકવાળા ઘણા છો એટલે બધા જાણો છો કે આપણને ઓડિટોરિયમમાં એક જ લાઇન આપે કનેક્શનની, આપણને કે ડોલ્બી સાઉન્ડ થોડો આપે કે લે અહીંયાથી લેફ્ટમાં તું આ વગાડે છે, રાઇટમાં તું આ વગાડે છે. એ તો હવે બધી સિસ્ટમ આવી કે તમે બધું આઈપેડ ને બધું મિક્સર લઈને બેસો તો એમાં એક બીજું પેનડ્રાઈવમાં આ નાખી દો, આમાં આ નાખી દો, આમાં આ નાખી દો. એ તો હમણાં બધી આવી, ત્યારે નહીં હતું એવું. ત્યારે ખાલી કેસેટ પ્લેયર, સ્પૂલ પણ નહીં હતું, અને પેલું કેસેટ પ્લેયરને અમુક, તો હવે હું તમને શું કહું, અમુક નાટકોમાં તો એવા એવા કેસેટ પ્લેયર આવતા, લેમિંગ્ટન રોડમાં પેલા જે
400 ને 450 રૂપિયાના મળે તો એમાં શું વાગે, એટલે એ પછી આપણે ચર્ચા કરીએ. તો અમિતભાઈ, હું નવસારીમાં આનું રેકોર્ડિંગ ચાલે અને ત્યારે વિજય રાવલ આવેલો, એ મ્યુઝિક પણ ઓપરેટ કરતો હતો વિજય રાવલ. તો કે ભાઈ હવે આનું શું કરીએ, કારણ કે આનું ટાઈમિંગ એમ કે આપણે લઈ લઈએ કે રાગીણી બેનને આ લોકોને આટલી વાત છે ત્યાં સુધી રૂમી ધધક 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 કરજે, અને પછી એમ કે પેલી ગાડી પસાર થઈ તે. મેં કહું એ કેવી રીતે તમે કરો, ત્યારે કે જમ્પ થોડું હતું, ટ્રેક થોડા હતા, સીડી થોડી હતી કે આમ કરીને તમે ટ્રેક જમ્પ કીધો એટલે પેલો ટ્રેક આવી ગયો, પેલો આવી ગયો જે આજે આઈપેડમાં આઈપોડમાં કરે છે. અહીં તો કેસેટ, એટલે કેસેટને સ્ટોપ કરો, ફોરવર્ડ કરો, રિવાઇન્ડ કરો, તે જ સ્પોટ પર આવીને ઊભું રહેવું થોડું છે. નંબરિંગ પર તો ચલાય જ નહીં, સ્પૂલ્સમાં જ શક્યતા હતી, કારણ કે સ્પૂલ શું છે, તમને પ્રી એનો એ આપતો, રોલમાં એનો સાઉન્ડ આપતો. જેમ કે અત્યારે મારે કેવું હોય કે રૂમી, તો રૂ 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 ર આવીને અટકે અને પછી હું એને સેટ કરું, અને સીધો હું પોઝ ખોલું તો રૂમી આખું. કેસેટમાં શું થાય, રૂમીનો રૂ આવે એટલે હું પોઝ કરી દઉં કે હા આવી ઉમી એમ થઈ જાય, એટલે પછી પાછા એને કહે એમ કે જરા ફેરવે કેસેટને એની પેન્સિલથી. આ લિમિટેશન હતા મ્યુઝિક ઓપરેટરોને. એટલે અમે ત્યારે એવું કર્યું કે ત્યારે મને પેલો જૂનો મારો કિમિયો કામ આવ્યો કે અમે માઇક પર મ્યુઝિક ઓપરેટ કરતા, તો આપણે એક નાનું ટેપ લઈ આવીએ સ્પીકરવાળું, એમાં મ્યુઝિક નથી વગાડવાનું, એમાં ખાલી પોમ પેલી જે દરવાજો ખોલીને જે પાસ થાય ને ટ્રેન, તે ઇફેક્ટ હું ઓડિયોનું કરું, પેલું ધધક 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 તો ચાલુ જ છે એક ટ્રેક પર જે તમને ડાયરેક્ટ લાઇન મળી છે. અને વિજય રાવલના મગજમાં આ વાત ઉતરી ગઈ, અમિતભાઈ કે ઓકે, અને તે કર્યું સાહેબ. આખા હોલમાં કોઈ એવો વ્યક્તિ નહીં હશે કે જેણે એ સીનને બિરદાવ્યો ના હોય, વન ઓફ ધ બેસ્ટ પ્લેયર રાજ રમત. પછી અમિતભાઈ સાથે બહુ કામ કર્યું, બહુ કામ કર્યું. અચ્છા બીજું હું તમને કહું કે બેકગ્રાઉન્ડ મ્યુઝિક અને હું એક મિશન તરીકે લઉં છું, ખાલી એમાં પોઝ છોડવાનો. મ્યુઝિક વાગી ગયું, પાછો બીજો આવી ગયો ને પોઝ દબાવી દીધો, હવે બીજો પીસ. હું એ રીતે મ્યુઝિક નથી કરતો, સોરી, હું કોઈ મહાન કામ નથી કરતો, પણ હું એ રીતે મ્યુઝિક નથી કરતો. હું એવું માનું છું કે તમારું પાર્શ્વ સંગીત, બેકગ્રાઉન્ડ મ્યુઝિક ઇઝ અ કેરેક્ટર ઓફ યોર પ્લે, એ એક કેરેક્ટર જ છે તમારા નાટકનું. અને એ એટલું બધું અદ્ભુત છે કે જો એનો સહી ઉપયોગ થાય તો કલાકાર, દિગ્દર્શક ને મ્યુઝિકવાળાએ ન્યાય આપ્યો એવું કહેવાય. બહુ ઓછા એવા કલાકાર છે કે જે મ્યુઝિકને ખાવામાં સમજે છે, એટલે મ્યુઝિકને જે ખાવાની વાત છે ને, એ બહુ ઓછા કલાકાર છે. જે મુંબઈમાં મને અનુભવ થયો કે હા યાર, આ સરસ મ્યુઝિક ખાય છે, આ સરસ મ્યુઝિક ખાય છે આમ. કારણ કે શું છે સાહેબ, કે મ્યુઝિક એટલો બધો દિલથી, મારો પોતાનો સ્ટુડિયો છે અને હું પોતે રેકોર્ડિંગ પણ હું જ કરું છું, એટલે એટલી બધી ફ્રિકવન્સીનું ધ્યાન રાખીને એટલું બધું સરસ લેવલથી આપણે રેકોર્ડ કર્યું હોય, પણ જ્યારે તમે ઓડિટોરિયમમાં જ્યારે તમે જાઓ ને અને જ્યારે તમે એને સાંભળો છો ને, તો મને ઘણી વખત ઘણા ડિરેક્ટર કે રૂમી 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 અહીંયા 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 આટલું કરી દે ને, આ ટોન નહીં વાપર. મેં કેમ, અરે એ સંભળાશે ને ઓડિટોરિયમમાં. મેં કહું કેવી રીતે નહીં સંભળાય, કેમ નહીં સંભળાય, વાય? અરે યાર તું સમજ નહીં યાર, તેજપાલમાં જુદું વાગે, ભવન્સમાં જુદું વાગે, બિરલામાં જુદું વાગે, પાટકરમાં જુદું વાગે. મેં કહું નહીં સર, હું આઈ ડોન્ટ એગ્રી વિથ ધીસ. એ ક્યાં પ્રોબ્લેમ થાય છે હું તમને કહું, પહેલું તો તમે શેના પર, કયા સોર્સ પર વગાડો છો તે. તમે, હું તમને એ જ કહું ને, 400-500 આટલું તમે લઈ આવો લેમિંગ્ટન રોડથી અને તેના પર તમે કેસેટ પર વગાડો, તો એ ગમે તેટલું એઆર રહેમાનના સ્ટુડિયોમાં રેકોર્ડ કર્યું તો પણ નહીં વાગશે, કે તમે બ્રોડવેમાં જઈને કોઈ ઓડિટોરિયમમાં વગાડશો તો પણ નહીં વાગશે. પહેલી વસ્તુ, તમે કયો સોર્સ, તમે કયા ટેપ પર વગાડો છો. અચ્છા, તમે જે કેબલ, જે પેલા હોલના ઓપરેટરે તમે ત્યાંથી ઉપરથી જે કેબલ આપી દીધો કે ઇસકો જોઈન્ટ કર દો, એ તમારા આઉટપુટમાં આપીને તે તમે કેબલ જે જોઈન્ટ કરો છો ને સાહેબ, એ પણ બહુ ભાગ ભજવે છે. બેકગ્રાઉન્ડ મ્યુઝિકની વાત કરું છું, કંટાળો આવે તો મને માફ કરજો, એ પણ બહુ ભાગ ભજવે છે. સેકન્ડ થિંગ, કે પછી જ્યારે તમે મ્યુઝિક સાંભળો છો પ્લે ચાલુ થવા પહેલાં, સેટ કરો છો જેને કહેવામાં આવે તે, એટલે પેલા ડિરેક્ટર આવે કે કોઈ બી પ્રોડક્શન વાળો આવે કે કોઈ બી એક્સવાય ઝેડ આવીને કહે છે, હા ઉસકા જરા ટ્રિબલ બઢા દે, જરા બેસ બઢા દે. એટલે શું ટ્રિબલ બઢા દે, બેસ બઢા દે એટલે? અરે પહેલાં તમે ફ્લેટ ચેક કરો, ફર્સ્ટ યુ ચેક ફ્લેટ. મારે ત્યાં ઘણા એનાઉન્સમેન્ટ માટે આવે, રૂમીભાઈ
જરા અનાઉન્સમેન્ટ. હા નમસ્કાર, યે બ્લા બ્લા. અરે જરા અવાજ ઓમી વાડિયા જેવો બનાવી દો ને. એ કેવી રીતે બને? તો હું જ નહીં બનાવી દઉં મારો અવાજ ઓમી જેવો? એ કેવી રીતે બને? અરે જરા બેઝ વાળાવી દો. અરે બેઝ વધારવાથી તમારા અહીંનો બેઝ નહીં વધે, એટલે એ બહુ એનોઈંગ છે. એ બધું, એ બધા સેશન જુદા છે. એટલે આ બધી વસ્તુઓ થાય છે. એટલે કે શું કરે છે, હોલમાં જશે, અરે અહીંયા તો બેઝ આવતો જ નથી, એટલે એના મિક્સરમાંથી બેઝ વધારી દે છે. સાહેબ એવું નહીં કરો. એવું ક્યારે કરવાનું? કે તમે જ્યારે નાટક શરૂ કરતા પહેલાં જે તે ઓડિટોરિયમમાં તમે જાઓ અને તમે સાઉન્ડ ચેક કરો, ત્યારે તમે ફ્રન્ટમાં ઊભો રહીને જ સાઉન્ડ ચેક કરો છો, એવું નહીં કરો. તમે પહેલાં જે તે હોલના ઉપર જે હોલનો સાઉન્ડ ઓપરેટર છે, એને હોલના સાઉન્ડ ઓપરેટરને એમ કહું કે તું તારી બધી મિક્સરની સ્વિચ સેન્ટર પર કરી દે, દેટ ઇઝ ફ્લેટ. કોઈ જાતનો, હા મ્યુઝિકની લાઇનની, હા ડાયલોગની નહીં, બધી સેટ તું ફ્લેટ કરી દે, એને સેન્ટર પર રાખ. પછી તમે જે તમારું મશીન લાવેલા છો એ કઈ ક્વોલિટીનું છે એ પ્રમાણે તમે સેટ કરો. અને હંમેશા સ્ટેજના આમ, જ્યારે ઉપરથી સ્પીકર આમ બે આવતા છે, ઘણા સાઈડ પર હોય છે, અત્યારે મારા કદાચ આમ આમ લેફ્ટ ને રાઈટ દૂર હોય છે, તો તમે લેફ્ટ સ્પીકરનો જે થ્રો હોય છે કે જ્યાંથી એ થ્રો આપે છે, એ કાનની ઉપરથી જાય છે કે કાન પર આવે છે કે અહીંયા આવે છે, એ ક્યાં મૂકેલા છે, બરાબર છે? તો સૌથી લેફ્ટ સાઈડના સ્પીકર પર ખૂણામાં ઊભા રહીને પહેલું તમે ચેક કરો મ્યુઝિકને. ત્યાં તમને શું સંભળાય છે એ પછી તમે રાઈટ પર જઈને સાંભળો, ત્યાં તમને શું સંભળાય છે એ રીતે તમે સેટ કરો. ભાઈ ઇતના જરા શાર્પ કર, ઇતના જરા બેઝ દે, બસ અભી વોલ્યુમ કો થોડા કમ કર, ઓર તેરા જો માસ્ટર વોલ્યુમ હૈ ના ઉસકો એક પોઈન્ટ બડા દે. સી આ હું તમને રેન્ડમલી કહું છું, એ જે તે મ્યુઝિકનું રેકોર્ડિંગ કેવું છે એના પર બધું આધાર રાખે છે. અને પછી સેન્ટરમાં આવો. આ તમે ખાલી ઓડિટોરિયમમાં કરી રહ્યા છો, માઇન્ડ વેલ. ખાલી ઓડિટોરિયમનો સાઉન્ડ અને ઓડિયન્સ આવ્યા પછીના સાઉન્ડમાં 60% ફરક છે સાહેબ. કારણ કે હું એવું માનું કે પછી એસી ઓન થાય, જે બહુ ડમનેસ લાવે, સાઉન્ડને હજી ટાઈટ કરે. પ્રેક્ષકો આવે તો પ્રેક્ષકોના કપડાં ઇઝ નથિંગ બટ સાઉન્ડ પ્રૂફિંગ. ત્યારે તમારું ટ્રિબલ લેવલ બેસી જાય. એટલે તે હિસાબે એને હું લેફ્ટ રાઈટ જે બોલ્યો ને, તો તે હિસાબે જઈને એને સેટ કરવામાં આવે. ઉસકે બાદ ફીડબેક તમને કેટલું મળે છે આર્ટિસ્ટને, એ હોલ પર ડિપેન્ડ કરે છે. ઘણા હોલ એવા છે, ઓડિટોરિયમ્સ ઘણા એવા છે કે તો કલાકારને ફીલ જ નથી આવતી મ્યુઝિકની. અને ઘણા ઓપરેટરો આપણે તને એટલા બધા જબરજસ્ત છે કે કલાકારના ડાયલોગની ઉપર જઈને મ્યુઝિક વગાડે છે, કે બેકગ્રાઉન્ડ મ્યુઝિક એટલા માટે ઘણા ડિરેક્ટરો એવોઇડ કરે છે કે જવા દે ને ડાયલોગ ખાઈ જશે યાર. તો એ ઓપરેટરનો વાંક છે સાહેબ. તો હું એ લોકોને આમ કહું છું કે તમે જ્યારે ઓપરેટિંગ કરવા આવો છો નાટકનું, નાટકના શોમાં કે તે પહેલાં રિહર્સલ કરવા આવો છો, તો હાર્ડલી તમે 5-6 દિવસ રિહર્સલ કરો છો, એવું નહીં કરો. એ નાટકનું જ્યાં રેકોર્ડિંગ થાય છે ને, ત્યાં પણ ઓપરેટરે જવું જોઈએ, હું એવું માનું છું. જે રાજડા કાયમ લઈ આવે છે, અમિતભાઈ પણ લાવતા, રાજડા બહુ આગ્રહી છે ને, હું પછી વાત કરું એની, એને લઈ આવે, એને કે જો આ પચાવ, કે ભાઈ હું રૂમી સાથે શું દલીલો કરું છું, મને કેમ આ જ પીસ જોઈએ છે, મને કેમ આટલું જ આના આટલા જ લેવલ પર જોઈએ છે. અને પછી પછી જે મજા આવે છે ને સાહેબ મ્યુઝિક ઓપરેટ કરવાની, છે બધા ચેમ્પિયન ઓપરેટરો છે. સોરી, એટલે હું એમ નથી કહેતો કે ઓપરેટર નથી, બહુ ચેમ્પિયન ઓપરેટરો છે. પણ જો અત્યારના ન્યૂ કમર જે છે, જે નાટકમાં ઓપરેટ કરવા માટે ઉત્સુક છે, કારણ કે મેં ઘણા એવા મ્યુઝિકના ઓપરેટરો જોયા છે જે લોકો પછી મોટા એક્ટરો બન્યા છે, આમ મ્યુઝિક ઓપરેટિંગમાંથી કેટલા આગળ આવ્યા છે. તો એ સેન્સ, મ્યુઝિકની જે સેન્સ છે, હું મ્યુઝિક નથી શીખ્યો, સારે ગમા પધા નિશા મને નથી આવડતું, આઈ એમ અ મ્યુઝિક ડિઝાઇનર, હું મ્યુઝિક ડિઝાઇન કરું છું, હું મ્યુઝિક સોચું છું, વિચારું છું, અને મ્યુઝિકને કેરેક્ટર તરીકે રજૂ કરું છું. અને ગોડ ગ્રેસ લોકોને ગમે છે, બાકી હું કંઈ મહાન, મને કંઈ આવડતું નથી એટલું બધું, પણ હું કરી રહ્યો છું મારી રીતે. એનીવે એ રીતે આખું મ્યુઝિક બનતું હોય છે. અને એ રીતે તમે મ્યુઝિકને જો સેટ કરશો ને, તો આઈ ડોન્ટ થિંક કે પછી તમે કોઈ ઓડિટોરિયમનો વાંક કરશો. ઓડિટોરિયમનો જનરલી વાંક નથી હોતો, વાંક આપણામાં જ છે કંઈક. હું તો તે જમાનાની વાત કરું છું. આજે તો બહુ સરળ થઈ ગયું છે સાહેબ.
આજે તો તમારી પાસે પેલું આઈપોડ આવી ગયું છે, તમારી પાસે ડિજિટલ મિક્સર આવી ગયું છે. બધા ડિજિટલ ડિજિટલ બહુ કરે છે, પણ જે આત્મા સ્પૂલમાં હતી ને, સ્પૂલ રેકોર્ડરમાં, એ જે સ્પૂલ ચાલતું હતું ને, જે તમને અહીંયા લાગતું હતું ને, જેમ તબલાનું ધબ ધબ ધૂમ આટલું ખાલી વાગે ને સાહેબ, એ તમારું ડિજિટલમાં નહીં વાગે. એમાં બી ઓડિટોરિયમમાં તો નહીં જ વાગે, એ મ્યુઝિક શોમાં વાગે. કારણ કે પેલાના માઇક આમ હાથમાં હોય અને પેલાના ડ્રમ પર એમ માઇક હોય, એટલે સ્પૂલમાં જે વોઇસ ઓવર આવતો ને, સ્પૂલમાં જે ઓમી વાડિયા નમસ્કાર આટલું બોલતો, એ આજે ડિજિટલમાં નથી લાગતું, ડિસ્ક્રિટ સાઉન્ડ લાગે છે. એને બધો બનાવવો પડે છે, બહુ બનાવવો પડે છે, ત્યારે જઈને આઉટપુટ એ આપે છે. નવસારીમાં અમારું મેડિકલ એસોસિએશન છે, નવસારી મેડિકલ એસોસિએશન, એમાં અમારા એક ડૉક્ટર છે, ડૉક્ટર રાજન શેઠજી. તો નવસારીમાં છેલ્લા, મને યાદ નથી, બહુ વર્ષો થઈ ગયા, 27-28 વર્ષથી હું મેડિકલ એસોસિએશનને નાટકો કરાવું ઓલમોસ્ટ. અને પછી રાજનભાઈ જોડાયા, રાજનભાઈ લખે અને હું ડિરેક્ટ કરું. યુ વોન્ટ બિલીવ, પછી રાજનભાઈએ લખવામાં ઘણી એવી બધી વસ્તુ એમ છોડી દીધી. મેં કહું આ કેમ છોડી દીધી, એ તો તું મ્યુઝિકથી કરી લેશે ને, એટલે એમને બી ખબર પડી ગઈ કે અહીંયા મ્યુઝિક જ આવવાનું છે. એવો રેપો થઈ ગયો એમ, બહુ સુંદર સુંદર નાટકો આપ્યા છે. પછી હું જે તમને પિયુષભાઈની વાત કરતો હતો ને, મેન્ડોલિનની, તમારા પિયુષભાઈએ પણ આપણા જહાંગીર ગ્રુપના નેજા હેઠળ સર્જનના નામે ચિલ્ડ્રન થિયેટર ખોલેલું, બાળકોની સંસ્થા. ચિલ્ડ્રન થિયેટર લગભગ 17-18 વર્ષ ચાલ્યું, 17-18 વર્ષ એમણે ચલાવ્યું વિધાઉટ ચાર્જિંગ અ સિંગલ રૂપી, એક પણ રૂપિયો ફી નહીં. અને જહાંગીર ગ્રુપના નેજા હેઠળ પિયુષભાઈ 40 બચ્ચાઓને નાટકના પાઠ શીખવે. પણ પિયુષભાઈનું એક બહુ સ્ટ્રેટ હતું કે હું બધું કરું, લખે પણ પોતે, ડિરેક્ટ પણ પોતે કરે, પણ એ મ્યુઝિકમાં માથું જ નહીં મારે. એ રીતે હું પણ એમના ડિરેક્શનમાં કે લેખનમાં માથું નહીં મારું. ચિલ્ડ્રન થિયેટર વાર્ષિક મહોત્સવ કરે મોટો ટાટા હોલમાં, એમાં વાલીઓ આવે છોકરાઓના, અને શહેરના અમુક નામાંકિત કલાકારો કે જે લોકોને આ લાઈનમાં રસ છે એ લોકો આવે, અને એક આખું ભજવાય. તો એમાં મ્યુઝિક માટે બાળકો રાહ જુએ કે હવે તો 5 જ દિવસ બાકી છે શોના, કે અઠવાડિયું જ બાકી છે શોનું, હવે આપણું પિકનિક રિહર્સલ આવશે, તે પહેલાં મ્યુઝિક આવશે, ને તે પહેલાં રૂમી સર આવશે, ને મ્યુઝિકમાં બહુ મજા આવશે. એટલે આ આ એક એટેચમેન્ટ છે સર. મ્યુઝિક ઇઝ વોટ, કે અગેન હું તમને કહું કે એ નથી કે આપણે કેમ પોઝ છોડ્યો અને વાગી ગયું, અરે વાહ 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 બહુ સરસ પીસ હતો, અરે એ બધું નથી. મ્યુઝિક કનેક્ટ થાઓ, કનેક્ટ આર્ટિસ્ટ સાથે કનેક્ટ કરો, સ્ટોરી સાથે કનેક્ટ થાઓ. અને એ રીતે એમણે એક નાટક લખેલો 1995માં, રાજા મહારાજા, દ્વિઅંકી નાટક હતો. માય ગોડ વોટ અ પ્લે! અને એમાં મ્યુઝિક એટલી બધી મજા આવી છે સાહેબ, કે એ જમાનામાં અમે લોકોએ 1.5 મહિનામાં કંઈ 7-8 શો કરી દીધા હતા બાળકોના. એ જ રીતે રાજનભાઈ સાથે મારો રેપો બહુ સારો નવસારી મેડિકલ એસોસિએશનમાં. એટલે આ બધા અનુભવો મને નવસારીના, મને મુંબઈ બહુ કામ લાગ્યા. એક 88નો દાખલો હું તમને કહું, મ્યુઝિક ક્યાં કામ કરે છે, નાટકનું મ્યુઝિક અને નાટક પોતે. ઇન 1988 મારા પપ્પા સિરિયસ હતા જસલોક હોસ્પિટલમાં, મુંબઈ અમે લઈ આવેલા એમને, અને હું ને મારો ભાઈ, અમે લોકો એમ થોડોક વાર, એ મુંબઈ હતો હું નવસારી આવું, એ નવસારી હતો હું મુંબઈ જાઉં. અને વચ્ચે એક ફેઝ એવો આવ્યો કે ડૉક્ટરે કહ્યું કે ભાઈ તારા પપ્પા બહુ સિરિયસ છે, આજે કદાચ અમુક કલાકોમાં રિઝલ્ટ આવી જાય એવું છે, મને કહ્યું. કારણ કે ત્યારે હું ત્યાં હતો જસલોકમાં, અને નોશિરવાડિયા બહુ મોટા ન્યુરો, એમને હેમરેજ થયું હતું મારા પપ્પાને, અને નોશિરવાડિયા સપોઝ ટુ બી ધ બેસ્ટ ન્યુરોલોજિસ્ટ એટ ધેટ ટાઈમ. તો મને કંઈ સૂઝ નહીં પડે, તે વખતે મોબાઈલ કે એવું કંઈ નહીં, ફોન કરીને કહી દઉં કે ભાઈ પપ્પા સિરિયસ છે, અને હવે પાછું 7 વાગે મારે હોસ્પિટલમાં જવાનું, અંદર ચાલી જવાનું, તો રાતના પછી રહેવાનું ત્યાં. તો જસલોકની બાજુમાં તેજપાલ, તો હું તેજપાલમાં ઘૂસી ગયો આ સમજીને કે સિરિયસ મગજ ચાલે નહીં. ને ત્યાં નાટક હતું ચીલ ઝડપ 88માં,
एस सच राजड़ा बहु गमे पहले थी। तो चिल झड़प जुआ बैठो साहेब, पौना चार वगे ना शो कई का तो साढ़े तीन पौना चार वगे ना चिल झड़प पती गयो अने हूँ चार्ज थी गयो, हूँ पेलू टेन्शन भूली गयो साहेब। ये नाटक जोया पछी ए नाटकनो म्यूजिक सांभळ्या पछी कि जे एनु टाइटल ऑफकोर्स ए पेलू स्टॉक हतुं ए डनलोप ટાયરની એડમાં કદાચ સુરેશ સર અત્યારે સાંભળતા હોય તો એમને ખ્યાલ હશે, તો એ એ એ સાંભળ્યું પછી પેલું જતીન કણકિયા, રીમા લાગુ, સિદ્ધાર્થ રાંદેરિયા, અમિત દિવેટિયા, સુરેશભાઈ પોતે, માય ગોડ વોટ અ પ્લે! અને ત્યારે રિવોલ્વિંગ સેટ જોઈ લો પેલો, કોઈ બી તેથી આઈના ઉતારો આ તે, અને આમાં વિજય કાપડિયા સરે ફ્લેપ સિસ્ટમ પર જે જે આખો જે ફેરવ્યું બેંકમાંથી ઘર, ઘરમાંથી બેંક, યાર હાઉ ઇટ ઇઝ પોસિબલ, સો ક્રિએટિવિટી, સો ક્રિએટિવ એમ. અને એ નાટક જોઈને મારામાં એક બળ આવી ગયું કે હવે જે થવાનું હોય તે થાય મારા પપ્પાનું. એટલે તમે, તમને કેવું કનેક્ટ કરે છે ડ્રામા, એનું મ્યુઝિક, એનું તમે કયા નજરે જોઉં છો સાહેબ તે રીતે. એટલે જરૂરી નથી કે મ્યુઝિક, હું તો મારા મારા મતે મ્યુઝિક ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ ઇન ડ્રામા. એ જ રીતે અમારા નવસારીમાં બારિયા કોલેજમાં એકતાબેન ને સ્વાતિબેન છે, એ લોકો પણ યુનિવર્સિટીમાં ઓલવેઝ નાટક કરવાના હોય તો અમને રૂમી બારીઓ જ જોઈએ. આમ એમાંથી પણ હું ઘણું શીખ્યો છું સાહેબ, એ એકાંકીઓમાંથી ઘણું શીખ્યો છું. અત્યાર સુધીમાં લગભગ મેં હમણાં છેલ્લું આ લોકડાઉન થયું તે પહેલાં મેં એક એકાંકી કર્યો, એ મારો 520મો એકાંકી હતો. 521 એક પ્લેસના મ્યુઝિક મેં કર્યા છે આખા ગુજરાત મહારાષ્ટ્ર મળીને, એમાં લગભગ 5-1 હિન્દી છે અને 3 મરાઠી છે. અને ફૂલ લેન્થ પ્લે લગભગ મેં તે દાડે જ અમે જોયું 219 મેં ફૂલ લેન્થ પ્લે કર્યા છે. એટલે રાજડાનું મારા મગજમાં કે એ પણ એક્ટર બહુ જબરજસ્ત, ડિરેક્ટર પણ બહુ જબરજસ્ત, એનું કિસમિસ જોયું, ચીલ ઝડપ જોયું, કસબ જોયું, ઓ માય ગોડ, હજુ તો કેટલા બધા પ્લે એમના છે. જો પછી આ મ્યુઝિકની જ્યારે વાત આવે ને, મને એક બીજી વાત યાદ આવે છે, મહારથી ચાલતો હતો પરેશ રાવલનો ત્યારે, ઇન ઓન ધેટ ધોઝ ડેઝ 80s, જેમાં DS મહેતા સાહેબ હતા, હનીફ મોહમ્મદજી હતા, પરેશજી, રાગિણીબેન, એ પ્લે મેં જોઈ લો. ત્યાર પછી એમણે એક બીજો, એમાં પણ મ્યુઝિક બહુ સારું હતું. એ બધાના મને આજની તારીખમાં ટાઇટલ મ્યુઝિક યાદ છે સર, એટલે હું વગાડવાનું બોલવાનો નથી, પણ બધાના મને ટાઇટલ મ્યુઝિક યાદ છે. હું મોડે અત્યારે કંઠસ છે મને, એ કાને છે મારા, કારણ કે મને જ્યારે મ્યુઝિકનો શોખ લાગો ને એમ કે ભાઈ આટલા બધા સરસ મ્યુઝિક આપણે કરવા જોઈએ આમ તેમ, તો મારા હાથમાં છે ને રીડર ડાયજેસ્ટનો એક સેટ હાથમાં આવ્યો, જે લોકોએ રેકોર્ડ, તે વખતે LPs આવતી રેકોર્ડ પ્લેયરમાં, મારે ત્યાં રેકોર્ડ પ્લેયર પણ હતું, તે LPs, એમાં રીડર ડાયજેસ્ટનો સેટ, એમાં મારી પાસે એક રેકોર્ડ આવી 1906માં, એ મ્યુઝિક કમ્પોઝ થયું 1906માં. તો મેં મૂકી રેકોર્ડ, તો પહેલી ટ્યુન કઈ વાગી સાહેબ ખબર? એ આ ટ્યુન, એમ થઈ ગયું તરે રે રી રા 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 રા, ખલખેલ મે, તે એ ટ્યુન વાગી. તમે આગો શંકરજી બી બરાબર હતા, પણ ઇનોવેટ કરીને મૂકતા હતા, આજની જેમ કોપી પેસ્ટ નથી કરતા, આજે તો કોપી પેસ્ટ જ છે, ત્યારે એ લોકો એમાં જ ક્રિએશન કરતા હતા. તરત બીજી ટ્યુન, બીજી રેકોર્ડ મૂકી, તેમાં તે હતી 1970ની, 16 કે 17ની, ધંગ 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 ધંગ, ઓ બાપરે, ગુમનામ હે કોઈ. એટલે બધું ત્યારથી, પણ ત્યારે શું હતું સાહેબ, મ્યુઝિક એટલું ત્યાંથી આવતું નહીં હતું અહીંયા. પછી બધા શ્રીમંતોને ત્યાં સ્પૂલ્સ આવતા, રેકોર્ડ્સ આવતી, બધાને મ્યુઝિક આવતી, આજની જેમ નહીં હતું યુટ્યુબ ને બધું, એટલે કાને નહીં હતું બધાને એમ. એટલે મ્યુઝિકની ડિઝાઇન ત્યારથી જ આવવા માંડેલી કે ભાઈ આ લોકો જ્યારે આટલું બધું એ કરે છે તો ડિઝાઇન ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ, વેરી ઇમ્પોર્ટન્ટ, વેરી ઇમ્પોર્ટન્ટ. જો હું દરેક મ્યુઝિકવાળાઓને કહું છું, ઓપરેટરોને બધાને કહું છું કે તમે 5 વાર ડિરેક્ટરોને પૂછો, તમે 5 ની 50 વાર ડિરેક્ટરને પૂછો
કે સર મારે હું આ પીસ વગાડું છું તો હું એને કયા લેવલ પર વગાડું, કારણ કે ડિરેક્ટર કહે ચાલ અહીંયા ડ્રોપ છે યાર, અહીંયા જરા બરાબર કર ને યાર, તો એટલું બધું લાઉડ થઈ જાય છે અને જ્યાં ડ્રોપમાં એટલું બધું લો થઈ જાય છે. અચ્છા, દિનકર જાની બી એક બહુ મોટું નામ મારા માટે. અગેન 92માં એક નાટક કરેલો દિગ્વિજય, દીપક ઘીવાલા રાગીણી અને મહેશ વકીલ, સુરતમાં નાટ્ય સમુદા સુરત. ત્યારે દિનકરભાઈ પણ 2 દિવસ મારે ત્યાં રહેલા અને એમની પણ ડિઝાઇન કંઈક અલગ છે. હા, એ પણ કંઈ અલગ ડિઝાઇન કરતા હતા અને ત્યારે પણ હું ઘણું શીખ્યું. ઇટ વોઝ એ 92-93 ઇફ આઈ એમ નોટ મિસ્ટેકન. યસ, તો દિનકરભાઈએ પણ મને ત્યારે કોમ્પ્લિમેન્ટ આપેલા, આટલો મોટો માણસ, કે યાર રૂમી શું કર્યા કરે તું અહીંયા, ચાલની મુંબઈ. મેં કહું સાહેબ આવી જ જવાનો હતો 88માં, બધું રેડી હતું, દવેના ગ્રુપમાં જોઈન બી થઈ ગયેલો, પણ એટલે થોડુંક સુરતી બોલેલો ત્યારે. પણ મેં કહું કે મારા પપ્પા પછી ગુજરી ગયા અને તે વખતે પછી જરા હોમસિક પણ થઈ ગયો અને નહીં નીકળાયું. ઓ એવું છે, મેં કહું હા. એટલે દિનકર જાની પણ મારા માટે બહુ, પછી અમિતભાઈ મને મારી સાથે બહુ, એટલે અમિતભાઈની પણ એક સ્ટાઇલ. પછી તો અમિતભાઈ, હું કહું કે અમિતભાઈ આપીશ તો કે એડી બ્રાન્ડ, એડી બ્રાન્ડ, હા અમિત દિવેટિયા બ્રાન્ડ, પછી કે એ આર બ્રાન્ડ, અમિત રૂમી બ્રાન્ડ, આમ સીધું બ્રાન્ડ જ લખી દે એમ. એટલે મારે પછી બહુ રગજગ નહીં કરવાની, એ બ્રાન્ડ વગાડવાની, એટલા બધા અમે કનેક્ટ થઈ ગયેલા. પછી રાજડાનું મેં આ તમને કહ્યું કે હર હી, એટલે પહેલો એવો મ્યુઝિક ડિરેક્ટર છે જેમની સાથે મેં 25 પ્લેથી ઉપર મ્યુઝિક કર્યા. સિલ્વર જુબલી મેં એમની સાથે કરી છે એઝ અ મ્યુઝિક ડિરેક્ટર. બહુ કામ કર્યું રાજડા સાથે, હજી કરું છું જો હવે મને બોલાવે તો રાજડા. એનીવે, રાજડાનો એક દિવસ ફોન આવે છે 98માં જ, 1998માં. અરે રૂમી, સુરેશ રાજડા બોલું છું. અરે અરે બોલો બોલો સર. તે પહેલાં રાજડાએ મને ઇનામ આપેલું, અમારા પિયુષભાઈ એક બહુ સરસ નાટક લખેલો, છેલ્લો પારસી એકાંકી, 1996માં ભારતીય વિદ્યાભવનમાં પ્રબોધ જોશી નાટ્ય સ્પર્ધામાં તમામ ઇનામો છેલ્લા પારસીના હતા. નવસારીથી 2 પ્લે આવેલા, બંનેને ઇનામ મળેલા. એક અમારા જશપાલભાઈનું ઉદયાટનું શમણાનો ગુલાલ અને છેલ્લો પારસી. તો તે વખતે નિર્ણાયકમાં હતા સુરેશ રાજડા, સુરેશભાઈ હતા, મીનળબેન પટેલ અને જે ગુજરી ગયા તે મહાવીર શાહ, આ લોકો નિર્ણાયકમાં હતા. અને 96માં વી સ્ટૂડ ફર્સ્ટ. મને હજી એ પ્રસંગ યાદ છે કે ઉપેન્દ્ર ત્રિવેદી સાહેબ જોવા બેઠેલા, ભાવ સાહેબ હતા ત્યારે, ને ભાવ સાહેબે ઉપેન્દ્રભાઈને ને અરવિંદ ત્રિવેદી, આ ઉપેન્દ્રભાઈને જ કહ્યું કે અરે શું કરે તું, જા અંદર જા, પેલો નવસારીથી એક નાટક આવેલો છે છેલ્લો પારસી, જોઈ જા, બહુ સરસ છે. ઉપેન્દ્રભાઈ આવ્યા, છેલ્લો પારસી પતી ગયો અને સનતભાઈ આવ્યા, સનતભાઈ વ્યાસ, અને મને વળગી પડ્યા અને હી ક્રાઇડ લાઇક અ ચાઇલ્ડ. તો મેં કહ્યું સર એટલો બધો ખરાબ કે તમે આટલા રડો છો? તો કે નહીં નહીં, મને આ છે ને 2 કોમ્બો પ્રિય છે, એક આ પારસી ને બીજો વોરાજી. ચાલો તું તો એમ કે છેલ્લો પારસી લઈ આવ્યો એમ કે, એટલે હવે પારસી ખતમ થઈ જવાના, એ વાત હતી એની અંદર. તો મેં કહું કે સર તમે રડો ને આ, એટલે એટલા એપ્રિશિએટ થયા અમે. એટલામાં ઉપેન્દ્રભાઈ આવ્યા ને એમનું એમ લુક હતી મારા પર આમ, અલા ભાઈ તમે બધા ક્યાંથી આવ્યા એમ, ક્યાં ના તમે લોકો એમ. તો મેં કહું સર અમે તો ગામથી આવ્યા છે, નવસારીથી, આ અમારા લેખક છે પિયુષભાઈ, એમણે આ લખ્યો છે પ્લે ને થોડું ઘણું ડિરેક્ટ કર્યું છે સર. હી વોઝ ડેમ ઇમ્પ્રેસ્ડ. અને પછી અહીંયા મેઘાણી મહોત્સવ હતો ત્યારે, તો એ આપણા ઉપેન્દ્રભાઈ બહુ મોટી પોસ્ટ પર હતા અહીંયા ગુજરાત ગવર્મેન્ટમાં, કે એમએલએ હતા, આઈ ડોન્ટ નો. તો બધી મારા ઘરે અહીંયા મેઘાણી મહોત્સવમાં એમનો નાટક હતો વેવિશાળ, તો મારા ઘરે બધી પોલીસને બધું વાવ વાવ કરતું સાયરન સાથે આવ્યું નવસારીમાં. તો મેં બોલા હાજી રૂમી બારિયા કોણ છે? મેં કહું હાજી બોલો. તો કે સાહેબે યાદ કીધા તમને બોલાવે છે. તો મેં કહું કે ના, એ લોકો રૂમી બારિયા ના બોલે. એમ કે છેલ્લો પારસી કોણ છે? તો મેં કહું હજી સુધી બન્યો નથી. તો કે નહીં નહીં, પેલો છેલ્લો પારસી ભજવેલો તો આ સાહેબે યાદ કીધા છે. એમ કોણ સાહેબ? તો કે ઉપેન્દ્ર ત્રિવેદી આવેલા છે નાટક કરવા. તો કે છેલ્લા પારસીને લઈ આવો એમ કે સર્કિટ હાઉસમાં. એટલે આટલું એપ્રિશિએશન, આટલું બધું માન મળ્યું છે એ નાટકથી. મારો પ્રિય નાટક છે છેલ્લો પારસી, થેન્ક્સ ટુ પિયુષભાઈ કે જેમણે મને આટલો સરસ નાટક લખી આપ્યો. એનીવે, પછી રાજડાનો ફોન આવે છે અને રાજડા સાથે મેં પહેલો પ્લે કર્યો 11મી દિશા. સુંદર પ્લે, ત્યારે પણ મારું મુંબઈમાં સ્ટુડિયો નહીં. હા,
અહીંયા જ નવસારી, એટલે અમે રિહર્સલ જોયું ભાઈદાસમાં, ઉપર રિહર્સલ જોયું. જનરલી રાજરા મારું અમારું રિહર્સલ ત્યાં ચાલે છે, ફેલોશિપમાં ગોવાલિયા ટેન્ક. રિહર્સલ જોયું અને આવ્યો, મ્યુઝિક કર્યું. રાજડા ઇઝ ડેમ હેપી, મને કે રૂમી બહુ મજા આવી. પણ એ છે ને આઈએનટીમાં હતા ત્યારે, અને આઈએનટીમાં ઓલરેડી મુજીબ નામનો એક એડિટર હતો, મ્યુઝિકનું હતું ટેબલ, એટલે આઈએનટીનો પોતાનો જ એક સ્ટોક હતો, એમાંથી કરતા હતા. આ 11મી દિશા એમણે આઈ થિંક પેલા મોન્ટુ કે એની સાથે કરેલો, પ્રોડ્યુસર બીજા હતા અને એમણે ડિરેક્ટ કરેલો. પછી જે રાજડા સાથે મારી લાઈન ચાલુ થઈ ને સાહેબ, એમનો બી એક કિસ્સો તમને કહું, કે પછી સિલ્વર જુબલી અમે પાસ કરી ગયા. શું સબ્જેક્ટો આપ્યા છે રાજડાએ, જબરજસ્ત. ફ્લેટ નંબર 44, ડાયલ રોંગ નંબર. ડાયલ રોંગ નંબરમાં હોમી વડિયા અભિનીત, સુરેશ રાજડા દિગ્દર્શિત. એટલે આખી એક એમ એમ તમે પ્લે ચાલુ થાય ને એટલે એક આમ ફીલ આવે ધમ, બસ આટલું જ. આવું કંઈક વાગે, એટલે શું છે ડાયલ રોંગ નંબર, એટલે થ્રિલર હશે. અને પાછું હોમીનું એનાઉન્સમેન્ટ ચાલુ થાય, નમસ્કાર. એમાં આપણે છે ને આ સાંભળી સાંભળીને બહુ કંટાળી ગયેલા, નાના બાળકો રડે, અવાજ કરે, એને ઓડિટોરિયમમાંથી બહાર લઈ જવા વિનંતી, બ્લા બ્લા બ્લા. તમારો મોબાઈલ ફોન મહેરબાની કરીને વાઇબ્રેટર મોડ પર રાખશો. તો રાજડાએ બહુ સરસ લાઈન લખી આપી હોમીને, કે આ નાટકમાં ડરીને ચીસ પડવાની છૂટ છે, પણ મોબાઈલને રણકવાની મનાય છે. એ જ ફોર્મમાં, એ જ મ્યુઝિકમાં, ને હોમીની એ જ સ્ટાઇલમાં. તો આ બી એક ક્રિએશન છે, બોલા ક્યાં બાત હૈ યાર. એટલે એની વે બહુ કામ કર્યું રાજડા સાથે. અને રાજડા સર સાથે બી એક એક વસ્તુ કન્ફર્મ, કે હું જાઉં રિહર્સલ જોઉં, હવે તો મુંબઈમાં કરીએ અમે, અને ચલો સર મને પિકઅપ કરતા જજો, હું હાજી અલી છું. અને રાજડા રહી ત્યાં ગોવાલિયા ટેન્ક પાસે, એટલે ગાડી આવીને ઊભા રહી નીચે, મને ફોન કરે એટલે હું નીચે ચાલી જાઉં, અમે લોકો ઉમેશના સ્ટુડિયોમાં ચાલી જઈએ. અને પછી મને કે રૂમી તું એ કાલે રિહર્સલ જોતા જોતા ક્યુ બનાવી, મેં કહું હા બનાવી દીધી, આપણે ચાલુ કરીએ સર. હવે જનરલી નાટકના મ્યુઝિકમાં શું હોય સર, કે ટાઇટલમાં જ બહુ ટાઈમ જાય, પછી ચાલ આવી જાય છે, પછી ધબ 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 થાય છે. અને રાજડાની ક્યુ ઓછી. ફિરોઝભાઈ સાથે પણ કામ કર્યું, ઘણું કામ કર્યું. ફિરોઝ ભગત સાથે મેં એક નાટક કર્યું હતો બા સાહેબ, બહુ સુંદર પ્લે બન્યો હતો. અરવિંદ રાઠોડ, હું જ મ્યુઝિક કરતો, મારું નામ શ્રદ્ધા કોઠારી હોય કે બા સાહેબ હોય કે અમિતભાઈએ પણ ઘણા ડિરેક્ટ કર્યા છે અરવિંદભાઈ રાઠોડના. તો જ્યારે ફિરોઝભાઈની ક્યુ 110 હોય આખા નાટકમાં, તો રાજડાની 40-45 થાય. બહુ પોતું 50ની ઉપર તો અમે જાય તો રાજડા તમારી તો ક્યુ આજે 60 થઈ ગઈ. હા પણ આમાં જરૂર છે રૂમી એમ કે આમ કર. તો પણ એ ઓછી ક્યુમાં જે મજા રાજડા જે લાવતા ને એને લાવે છે, એની મજા છે. અને પછી અમે બેસીએ ઉમેશના સ્ટુડિયોમાં અને ક્યુ ચાલુ થઈ, ટાઇટલ પતી ગયું. અચ્છા ટાઇટલમાં પણ હું એક વસ્તુ શીખ્યો છું હા, કે નાટકનું ટાઇટલ પહેલાં પણ જે ત્રીજી ઘંટડી પડ્યા પછી તમારી કર્ટન લાઇટ બંધ થવાની સાથે જે તમે કનેક્ટ કરવાની વાત છે ઓડિયન્સને, કે ભાઈ હાઉસ લાઇટ બંધ થઈ, ઓડિયન્સ લાઇટ બંધ થઈ અને તમારું ઘણા ઓવરચર વગાડે છે. હું ઓવરચર નથી આપતો, બહુ રેર કેસમાં આપું છું શરૂઆતમાં, પ્રેલ્યુડ જેને આપણે કહીએ. કેમ ખબર? કારણ કે અમુક પ્લેમાં છે ને ઓવરચર નહીં વગાડવાના. એ કેવું લાગે સાહેબ, કે હવે સોશિયલ પ્લે છે એટલે સોશિયલ પ્લેમાં તો શું હોય કે બધું થોડુંક ઇમોશન, થોડું સેડ, પ્લેઝન્ટ બધી જ ફીલ હોય છે. તો એમાં છે ને આપણે જ્યારે એ ઓવરચર વાગતો હોય ને તો કેવું લાગે સર, કે આપણે કોઈ લગ્નના ફંક્શનમાં આવેલા છે અને સિતાર સંતુર કે વાગ, એ હું નહીં કરું, એ લોકો અંદર અંદર કરી લે. એટલે પછી કે અભી ઓડિયન્સ આવે છે ને જરા બોર થશે વગાડ્યા કરીને. ને આપણે કોઈ મેરેજ ફંક્શનમાં ગયો અને એમ બેઠા હોય ને હમણાં કર્ટન ખોલશે ને પેલા વરરાજાને આખી આ ફીલ આવે છે તમારી ડ્રામાની, તો શું થાય ખબર નથી. એટલે હું કહું કે પ્લીઝ આ ઓવરચર નહીં વગાડો ને, જો તો ઓડિયન્સને મોડું લઉં અંદર, તમે તૈયાર નહીં થઈ રહ્યો તો, પણ આ ઓવરચર નહીં. એટલે એ પણ તમારી મેન્ટલી હાલત ખરાબ કરી નાખે છે આ બધું. એ મ્યુઝિક ત્યાં પણ ઇફેક્ટ કરે છે, રિવર્સ ઇફેક્ટ કરે છે. અચ્છા તો હું એવું માનું કે જે અમારા નવસારીમાં અમારું જે લોકલ ગ્રુપ છે એ પણ એટલું બધું ડેડિકેટેડ છે કે પહેલાં સ્ટેપથી જ કામ કરે બધા. કારણ કે બધા નાટક, કારણ કે અમે લોકો કેવી રીતે નાટક કરતા શીખ્યા છે સાહેબ,
કે મેં જે તમને મારા સાહેબની વાત કરી ને ગિરીશભાઈ ત્રિવેદી, એ પંચ્યુઅલ હતા ટાઈમમાં, કે 9 વાગ્યાનો શો એટલે 9 વાગ્યાનો શો, 9:02 થાય એટલે બેલ પડે છેલ્લી અને કર્ટન ખોલી નાખે. તે વખતે છે ને આવું બધું મ્યુઝિક નહીં હતું કે આ મ્યુઝિકનો કર્ટન પોઈન્ટ આ આ અમારા લોકલ લેવલ પર. ત્યાં તો સેટ પણ અમારે જ બાંધવાનો, મેકઅપ પણ અમારે જાતે કરવાનો. પછી અમારા શાંતિકાકા નામના એક મેકઅપ મેન આવ્યા, પ્લેટફોર્મની નીચે જઈને પ્લેટફોર્મને ટાઈટ કરવાના, પ્લેટફોર્મ હલતા નથી ને. સેટ એક જ અમારો, ઇસ્માઇલભાઈ દગલાસ અમારી પાસે, એમની પાસે એક સેટ ખાલી અહીંયા. અચ્છા, એમ દાદર જો બતાવ્યો ને, દાદર તો દાદર પર ચડવા માટે પ્લેટફોર્મ પણ એક જ, અહીંયાથી ચડવાનું ને ત્યાંથી પાછું ઉતરવાનું છે. તો એ પેલો બેકસ્ટેજમાંથી પ્લેટફોર્મ લઈ જઈને ત્યાંથી ઉતારે એને. આ લિમિટેશન, ઘોડો લાવવાનો, ચડવાનું ને સ્પોટમાં બલ્બ પણ જાતે લગાડવાના. આઈ થિંક ધીસ ઇઝ રિયલ થિયેટર, ધીસ ઇઝ રિયલ થિયેટર. આજે શું હાલત છે કે એક્ટર આવ્યો, એક્ટર, અરે એ તો સ્ટાર છે, એક્ટર થોડો છે. આવ્યો બધો, હા ચલો શું છે. આ અમે ટચ વુડ અમે શીખ્યા જ નથી, અમે શીખ્યા જ નથી. એકવાર એક બહુ મોટા એક્ટરને મેં કહ્યું, અરે યાર આ સ્પોટ ઉડી ગયો સર, જરા બલ્બ ના. હા તે હું થોડો નાખું બલ્બ. હા હા તમારે તો બરાબર છે, સોરી ઈગો ક્લેશ થઈ ગયો. અરે આવડતું જ નથી બલ્બ નાખતા, હું થોડો નાખું નહીં, આવડતું જ નથી. એનીવે હું કોઈને એ નથી કરતો, માફ કરજો, હું નાનો છું. પણ હું બધી રીતે હું કહું છું, જે આજનો વિષય છે મ્યુઝિકનો, જો તમને મ્યુઝિકમાં ખરેખર બેકગ્રાઉન્ડ મ્યુઝિક કરવાનો રસ હોય, તમને ઓપરેટ કરવાનો જો રસ હોય, તો પ્લીઝ બધા પાસા શીખજો કે ભાઈ કેવી રીતે નાટક બને છે. તો તમને રિધમનો ખ્યાલ આવશે નાટકનો, નહીં કે મ્યુઝિકનો. મ્યુઝિકનો ખ્યાલ તો ક્યારે આવશે કે જ્યારે તમે નાટકના પાસાઓને સમજશો કે ભાઈ હા આ રીતે લેખકે આ વિચારીને લખેલું છે. અચ્છા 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 અચ્છા, લાઇટનું પણ એટલું મહત્વ છે. મ્યુઝિકવાળો એકલો કંઈ નહીં કરશે, ડિરેક્ટર એકલો કંઈ નહીં કરશે, એક્ટર ગમે તેટલો ફાંફા મારીને મરી જશે, પણ આ બધા નહીં હશે ને, સબોર્ડિનેટ તો એ મોનોલોગ જ લાગશે. વન એટલે બહુ બધા પાસા છે, અને જે અનુભવથી જ આવશે, એ ફક્ત અનુભવથી આવશે. એટલે ફક્ત મ્યુઝિક ઓપરેટર આયા, કનેક્શન લીયા, ઝન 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 બજાયા, ચલો ભાઈ હવેનો નેક્સ્ટ શો ક્યારે છે, આવું નહીં કરતા. એવું મ્યુઝિક વગાડો કે કાલ ઉઠીને તમારી એમ થાય ને રિપ્લેસ કરવા માટે, નહીં યાર ચલના શું કંઈ લંબા એવું છે કે નહીં, અમે તો આજ ઓપરેટર જોઈએ છે યાર. આ ઇમેજ ઊભી કરજો તો તમે કંઈક કર્યું રંગભૂમિ માટે. આપણે રંગભૂમિમાંથી આપણને સાચવ્યા છે, આપણને બહુ સાચવ્યા છે, અને હજી સાચવે છે. આજની ખરાબ પેન્ડેમિક સિચ્યુએશનમાં પણ આપણે આ બધી વાતો, આજે કોકોનર આટલું મોટો આટલું આ સેશન કરી રહ્યું છે, એ બહુ જબરજસ્ત સેલ્યુટ છે આ લોકોને. બિકોઝ કેટલા બધા લોકોની જૂની મેમરી કનેક્ટ થઈ હશે આજે. બહુ બધી વાતો છે સાહેબ, પણ મને અડધી યાદ આવે છે, અડધી નથી આવતી. મારા જીવનમાં જે બધા અમુક માણસો છે, જેમ કે મેં વિલોપનભાઈની વાત કરી કે મને મુંબઈ, અઝીઝ, પછી જશપાલભાઈ અમારા, જફરભાઈ જે એમની સાથે હતા તે ડિરેક્ટર, જે આજે નથી આ દુનિયામાં, અમારા પિયુષભાઈ ભટ્ટ બરાબર છે, જે આજે પણ એટલા જ સક્રિય છે. એક પણ આઈ ડોન્ટ નો હવે શું થશે પેન્ડેમિકમાં, પણ નહીં, આપણે જૂની બધી વાતો છે ને એ વાગોડશો ને એટલે એ બધું ભૂલી જશો તમે. અને લેટ સ્ટાર્ટ વિથ ન્યૂ સ્ક્રેચ, કે ભાઈ ચલો ભાઈ આને રસ છે મ્યુઝિકમાં, ચલાવ હું તને બતાવું નાટકમાં મ્યુઝિક કેવી રીતે થાય છે. બરાબર, અમિતભાઈ સાથે પણ વાત કરીને આનંદ થાય છે આજે, કે ભાઈ ભલે આજે રિટાયર થઈ ગયા છે, ખાલી એક્ટિંગ જ કરે છે, પણ બહુ કામ કર્યું છે. અરવિંદ જોશી સાહેબ બાબુજી, એમની સાથે પણ કામ કર્યું. ઓરિજિનલ પ્લે ખેલંદો પ્રવીણ જોશી અને અરવિંદ જોશી સાહેબે કરેલો, તે 27 આખસા બીચના નામે એમણે શર્મન જોશી સાથે કર્યો, અને એમાં મ્યુઝિક મારું હતું. તો એ મ્યુઝિક માટે મને ત્યાં રિહર્સલ કર્યું અમે, અને પછી નવસારી 2 દિવસ રોકાયા હતા શર્મન અને અરવિંદ સર, અને ઇટ વોઝ એક્સલન્ટ. અને એમનો એક પ્લે મેં જોયો હતો સરનો, અરવિંદભાઈનો, એની સુગંધનો દરિયો. તો છે ને તમને એમ થાય ને કે મ્યુઝિકનું અમુક જગ્યાએ બહુ મહત્વ છે, પણ હાલ આવા પ્લે જોયા પછી એમ થાય કે નહીં યાર કંઈ જ થાય નહીં તો કંઈ નહીં, બસ તમે ભજવ્યા કરો. ડ્રોપ આવે ને એમાં મ્યુઝિક નહીં વગાડો ને કંઈ નહીં. અરે ભાઈ તું અંધારું બી નહીં કરી, તમે ખુલ્લામાં જાઓ જાઓ,
એ આટલો બધો ઇફેક્ટ કરે છે અમુક પ્લે, અમુક પ્લે. જેમ કે મને ચિલ ઝડપ જોઈને મને એમ થઈ ગયેલું કે હવે જે થવાનું હોય તે થાય મારા પપ્પાને. હું એટલો બધો, એ રાજડાની તાકાત, વિહંગ મહેતા આટલા મોટા લેખક એમની તાકાત. તો સર આ બધી બહુ વાતો છે એટલે માફ કરજો. મારા જીવનમાં ઘણા બધા મારી સાથે જોડાયા છે. મેં અરવિંદ વૈદ સાહેબ સાથે કામ કર્યું છે, આપણા ઠક્કર સાહેબ સાથે કામ કર્યું છે, પછી વિરલ રાજ રહી, હા વિરલ રાજ સાથે મેં એક નાટક કર્યું હતું એક અનોખો કરાર, જે પછી એમણે સંજયભાઈ, સંજય ગોરડિયાને આપ્યો હતો. અને તેમાં પણ સંજયભાઈએ મને બિરદાવ્યો હતો કે નહીં રૂમી, તું એ મ્યુઝિકમાં બહુ સારું કામ કર્યું છે, એટલે ભલે એ નાટક આપણે મુંબઈમાં પાછો કરીએ જુદી ટીમ સાથે, મ્યુઝિક તારું જ રહેશે. એટલે થેન્ક યુ સંજયભાઈ, એમણે પણ મને બિરદાવ્યો છે. સુરેશભાઈ રાજડા તો તમને કીધું સિલ્વર જુબલી પાર કરી ચૂક્યો છું ને ઘણું શીખ્યો છું. હું તમને કહું ને કે ક્યુ લઈને બેસીએ ને સવારે, ત્યારે હા ચાલ રૂમી હવે બીજે ક્યુ, ને કે બીજે ક્યુ ફલાણો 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 ડોરબેલ. અરે યાર સાલા મારી આવી, અમારી 60 ક્યુમાંથી 58 ક્યુ મળે સાહેબ. અને જ્યાં મેં ક્વેશ્ચન કર્યો કે નહીં અહીંયા મ્યુઝિક મને નથી જોઈતું, તો ત્યાં એનું પણ આવે, મેં રૂમી અહીંયા મ્યુઝિક રાખ્યું જ નથી. કારણ કે માણસ એટલો પેસવાળો, એ ધપ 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 ધપ. અને થેન્ક યુ વેરી મચ, રંગભૂમિને હું સલામ કરું છું કે રાજડા, અમિત દિવેટિયા, અરવિંદ જોશી, રાજુ જોશી, અરવિંદ વૈદ્ય, અરવિંદ ઠક્કર સાહેબ, વિરલ રાજ, લોકલ લેવલ પર જશપાલભાઈ, પિયુષભાઈ, રાજન શેઠજી, સ્વાતિબેન, આપણા એકતાબેન, એ બધા મને બોલાવે છે આજની તારીખમાં. મહેનોશ કરંજિયા જે આજે નથી પણ આજે અમારી સાથે જ છે, ફરઝાન આજે મને બોલાવે છે, યઝદી અંકલ મારા સિવાય કંઈ વિચારતા નથી નાટકમાં, આજે મને જ બોલાવે છે, એવા અનેકો અનેક નામ છે. એન્ડ માય ફેમિલી, હું કદાચ ઝીરો હોત આ લોકો વગર. કારણ કે સાહેબ એ જમાનામાં 80s મને મારા પપ્પા ને મમ્મી એમ કહી દે, જા તારે નાટક કરવા તો કર નવસારીમાં, કે જ્યાં 5 રૂપિયા ના મળે નાટકમાં. તો એને હું વિરલા કહું છું, વિરલા. ખરેખર દે આર ટચવુડ, એટલે હું લકી છું કે આટલા બધા મોટા મોટા ડિરેક્ટરો સાથે હું કામ કરું છું. હોમી વાડિયા પાસે બહુ શીખ્યો છું, કારણ કે હોમી વાડિયા સાથે નાટક પહેલાં હું સિરિયલ પણ એટલી જ બધી કરી છે. એમની મેં શપથ કરી કેટલા એપિસોડ, માનો યા ના માનો, થ્રિલર એટ 10, શપથ, થ્રિલર 10, માનો યા ના માનો, ઝી હોરર શોમાં તો એ નહીં હતા, સેટરડે સસ્પેન્સ, ઘણી બધી સિરિયલો મેં કરી છે એમને, એક્ટર્સ ઇક્વિટીમાં નાટકો એમના, ક્રમશઃ શુક્રમંગળ, જબરજસ્ત સેન્સ મ્યુઝિકની એ માણસમાં પણ. કારણ કે એક નાટક અમે કરેલો 3 કરોડ 24 કલાક એક સવાલ, એ લોકો સોમવારે રાત્રે આવ્યા રસિક દવે હોમી વાડિયા મારા સ્ટુડિયો પર, અને બુધવારે સાંજે ગયા અમે સ્ટુડિયો પર જ 2 દિવસ. હોમીની એક સ્ટાઇલ છે, નહીં આ નહીં જોઈએ. પાછા બેઉ બાવાજી ને, પેલો બહુ આગળ મારા કરતા બાવાજી, હોમીભાઈ એસા, નહીં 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 રૂમી, એ ઇસમાં એસા નહીં ચલેગા, એસમાં નહીં, પછી નહીં એસા હી ચલેગા, એ હોમી વાડિયા નહીં બોલ રહે, એ યાર એ અભી ડ્રામામાં કે કોમર્શિયલાઇઝેશન હો ગયા ને વો બોલ રહે. અમને એસા નહીં હૈ કે એકેડેમિક જ કરવાનું બધું, ઓફબીટ પણ આવે કે નહીં એવું નહીં કે કોમર્શિયલ જ કરવું પડે તમારે, પણ એ ડ્રામાની ડિમાન્ડ છે આ, રાખો ને આ જબરજસ્ત વાડિયા, જબરજસ્ત. અને વેરી ફોર્ચ્યુનેટ આઈ એમ કે મને હોમી વાડિયા, સુરેશ રાજડા, અમિત દિવેટિયા, અરવિંદ જોશી, ઓહો કેટલા બધા, રાજેશ જોશ, બધા બહુ સાથે મેં કામ કર્યું. આઈ વેરી થેન્ક યુ ઓલ ઓફ યુ, દિનકર જાની સાહેબ, કે તમે મને સ્વીકાર્યો એઝ અ મ્યુઝિક ડિરેક્ટર. રૂમીજી છેલ્લો પારસી ચિલઝડપ પોસિબલ ટુ સી ઓનલાઈન? નહીં હર્ષદજી, આપનો સવાલ છે કે છેલ્લો પારસી ચિલઝડપ પોસિબલ ટુ સી ઓનલાઈન? ચિલઝડપ આઈ થિંક એનો વિડીયો ત્યારે નહીં ઉતરેલો હમણાં, એટલે છેલ્લો પારસી એક બહુ, ઇટ્સ અ બ્લેક કોમેડી પ્લે, અને એનો વિડીયો નથી કર્યો, એની તો ફિલ્મની વાત ચાલે છે, અને ભવિષ્યમાં એની ફિલ્મ બનાવશું આપણે સાહેબ. વોટ ઇઝ યોર એડવાઇસ ટુ ન્યૂ કમર્સ, એટલે ન્યૂ કમર્સ એઝ એન એક્ટર, એઝ એન ડિરેક્ટર? હું તો મ્યુઝિકની વાત કરું છું, આજે સબ્જેક્ટ મ્યુઝિકનો છે. હા મેં કહ્યું મ્યુઝિકની જો વાત કરું ને સ્વાતિબેન, તો હું એમ જ કહું છું કે ખાલી મ્યુઝિક નહીં જો નાટકના રિહર્સલમાં આવીને, આખો નાટક સમજો, અને ડિરેક્ટરે મ્યુઝિકને ક્યાં ક્યાં ક્યુ કરી છે તે જુઓ, ઉસકે બાદ મ્યુઝિક ડિરેક્ટરે શું ક્યુ કરી છે તે જુઓ, અને કયા લેવલ પર કયો પીસ વગાડવાનો. જનરલી મેં કહ્યું તેમ કે અત્યારે એક લાંબો મોનોલોગ ચાલતો હોય,
તો કોઈક આર્ટિસ્ટ ને પાછળ ફીડબેક માટે પણ જોઈતું હોય મ્યુઝિક, અથવા તો સીનને ડિમાન્ડ હોય કે હા કે ભાઈ અહીંયા હા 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 અહીંયા મ્યુઝિક જરા જોઈશે, તો એને કયા લેવલ પર મૂકવાનું તે પહેલાં તમે ડિસાઈડ કરો શો ચાલુ થવા પહેલાં કે ભાઈ આટલા વોલ્યુમ પર મ્યુઝિક મારે રાખવું પડશે, નહીં તો આના ડાયલોગ મરી જશે. કારણ કે ટેલી, સિને એન્ડ ડ્રામા એ ત્રણમાં બહુ ફરક છે. સિરિયલ કે ટેલિવિઝન પર મ્યુઝિક આપવું એમાં કોઈ લિમિટેશન નથી, તમે તમારી રીતે લેવલિંગ કરી શકો છો. ભલે પછી આજે ડિજિટલ, પહેલાં પણ અમે યુમેટિક્સ પર ને હાઈ બેન્ડ લો બેન્ડ પર કામ કરતા એના પર, અથવા તો સ્પૂલ પર, આજે પણ એ જ છે. આજે કોપી પેસ્ટ છે, બીજું કશું જ નથી. ફિલ્મ બહુ જુદી વસ્તુ છે, હવે તો ફિલ્મ સરાઉન્ડ આવી ગઈ છે. નાટકની જો વાત કરું તો એ લાઈવ જ છે, એટલે તમે ક્યાં બેસીને શું કરો છો તે ઇટ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. એટલે આ પાસાઓ ધ્યાનમાં રાખો. મુંબઈના રિધમ હાઉસમાં બેકગ્રાઉન્ડ અને અલગ વાજિંત્રની લોંગ પ્રે મ્યુઝિકલ રેકોર્ડ મળતી હતી, એના ઘણા સંગીતકારોએ ઉપયોગ કરેલો. એક્ઝેક્ટલી જયેશભાઈ, જયેશ વોરાનો સવાલ બહુ સરસ છે કે રિધમ હાઉસમાં બેકગ્રાઉન્ડનો ને બધાની એ મળતી હતી. તો હું તમને કહું જયેશભાઈ કે રિધમ હાઉસ કાલા ઘોડા પર હું સવારે ફ્લાઇંગમાં આવતો, ત્યાંથી ખરીદી કરતો ફક્ત ઇન્સ્ટ્રુમેન્ટલ કેસેટની, ફ્રોમ ઓરિજિનલ મોશન પિક્ચર સાઉન્ડ ટ્રેક એવું કંઈક લખેલું હોય તે, અથવા તો કે વોટ એવર, પર્સી ફેઇથ, પિંક ફ્લોઇડ, સિમ્ફોનિક મ્યુઝિક, ઇન્સ્ટ્રુમેન્ટલ બહુ બધા, પોલ મોરિયટ ને બધા, અગણિત નામો છે બધાના. તો તે હું કરતો લાવતો, ઘણી વખત સાંજની ફ્લાઇંગ ચૂકી જતો, તો પેલું અમદાવાદ જનતા ને બધી આવતી તેમાં હું રાતના 12 ને 1 વાગે આવતો, એટલે યુ આર રાઇટ, ત્યાંથી ત્યાં મળતી હતી. તો સાહેબ શૈલેષ દવેથી એટલે કદાચ જીવનમાં પહેલો નાટક જે મારા મગજમાં ઘર કરી ગયું ને ત્યાર પછી ક્યારેય નથી નીકળ્યો તે રમત શું ચોકડીની, અને પછી મેં એમનો બીજો નાટક જોયો તો તક્ષક. પરેશ રાવલ, નિકિતા શાહ અને શરદ સ્માર્ટ, એટલે અભિભૂત. મારી પાસે શબ્દો જ નથી દવેને વર્ણન કરવાના, દવે માટે એ તો જીવતી જાગતી આખી સ્કૂલ હતી. ને છેલ્લા પારસીમાં હું ને પિયુષભાઈ અમારા તે અમે લોકો એમ શરૂઆતની કોમેન્ટ્રી નક્કી કરવાના હતા કે ભાઈ વર્ષો પછી જાણે આટલા જ પારસી બચ્યા છે અને એમાંથી આ છેલ્લો પારસી, તો આખી એક કોમ્યુનિટીનો નામશેષ થઈ રહ્યું છે ને શું થશે આમ તેમ. ને તે વખતે દવેનો એક નાટક હતો અંત વગરની અંતાક્ષરી, અને ત્યારે એ સ્ટુડિયો પર આવ્યા મને મળવા આવે કાયમ, ને મને કહે કે શું કરે જ્રુમી. મેં કહું સર આ ડાયલોગ જરાક લાવ હું લખી આપું. અરે મેં કહું નેકી ઓર પૂછ પૂછ, એટલે એમણે આખો નાટકનો ડાયલોગ લખ્યો મારા છેલ્લા પારસીની શરૂઆતની કોમેન્ટ્રી. અદ્ભુત છે સર. અને પછી બાર એક 15 મિનિટમાં લખીને મને આપ્યું, મને કે તને વાંધો નહીં હોય તો હું બોલું. એટલે સાહેબ મારે તો ભગવાન મળી ગયા મને. મેં કહું હા સર. અને બોલ્યા તે અદી મરઝબાન, અમારા લેજેન્ડ, હંમેશા એનાઉન્સમેન્ટમાં આવું બોલતા, મહેરબાન બાનુ અને ગ્રહસ્થો, એટલે પારસીઓમાં લેડીઝ એન્ડ જેન્ટલમેન, તે મહેરબાન બાનુ અને ગ્રહસ્થો, આ અમારી પારસી કોમ્યુનિટી નલ્લી મોટી આખું જે છે જબરજસ્ત. અને અમે ભારતીય વિદ્યાભવનમાં પ્રભોજ જોશી નાટ્ય સ્પર્ધામાં જ્યારે 1996માં ગયા, અને ત્યાં નવસારીથી એક ટીમ આવેલી છે ભાઈ છેલ્લો પારસી લઈને, ઓકે નવસારી, હા છેલ્લો પારસી કોમેડી, ચાલો મજા કરીએ, આમ બધું ઘૂસ્યું ભવન્સમાં. અરે એક વ્યક્તિ રહી ગયો મારા માટે, એવું કહું છું. આ બધું ઘૂસ્યું ભવન્સમાં, અને પહેલું જ ઓપનિંગ મારો ટાઇટલ પીસ વાગ્યો જે અમે કમ્પોઝ કરેલો પિયાનો પર, મહેરબાન માનો અને ગ્રસ્તો, આ અમારી પારસી કોમ્યુનિટી, માયાલુ સજ્જન, મોટા ડિલના ડિલ્ડર પારસી ભાષામાં જે દવે બોલ્યા, ઓ માય ગોડ, આખો હોલ ક્વાઇટ, આખો હોલ ક્વાઇટ, અને સોપો પાડી દીધો. અને મને રાજી યાદ છે કે સુરેશભાઈએ મને ઇનામ આપતી વખતે મારો હાથ મેળવ્યો અને મને કીધું કે રૂમી યુ આર એક્સલન્ટ ડિરેક્ટર, સ્ટાર્ટ ફૂલ લેન્થ. એટલે ત્યારે એમણે મને ઇશારો કરેલો કે એકાંકી છોડ, ફૂલ લેન્થ ચાલુ કર. સરે મને ત્યારે જ કહેલું. હું જે એક વ્યક્તિની વાત કરવાનો રહી ગયો ને, આઈ એમ સોરી, કેમ એ ભૂલાઈ ગયો, એ ક્યારેય નહીં ભૂલાશે એ વ્યક્તિ મારા માટે, કમલેશ મોતા.
કમલેશ મોતા સાથે પણ ઘણું કામ કર્યું. કમલેશ મોતા ક્યારેય મારા સ્ટુડિયોમાં નથી આવ્યો નવસારી. મેં કહ્યું કમલેશ હું આવી જાઉં ને મુંબઈ, ઘણા નાટકો કર્યા કમલેશ સાથે, હું આવી જાઉં ને મુંબઈ. અરે નહીં નહીં રૂમી, તું આવશે ને પછી યાર હું રિહર્સલ નહીં કરાવી શકે. બાવા એની સ્ટાઇલ છે ને બાવા, તું આવશે ને પછી હું રિહર્સલ નહીં કરાવી શકીશ, એટલે તું ધરાવા દે ને તું ત્યાં જ, હું 11 વાગે રિહર્સલમાંથી ફ્રી થઉં પછી તને ફોન કરું, હું તને સમજાવું બધું. ચલો એટલે મારે સ્ટુડિયોમાં જ રહેવાનું, એટલે એનો ફોન આવે 11, તે પહેલાં એ સ્ક્રિપ્ટ મને મેલ કરી દે. હવે તો મેલની પદ્ધતિ છે ને, પહેલાં મેલ ન હતો, પહેલાં તો મને આંગળીઓ આવતી સ્ક્રિપ્ટની અને હું વાંચતો આખી. તો મેલ કરી દે મને, હું આખી વાંચી જાઉં. અમે લોકો 11:15થી વાત ચાલુ કરીએ તો 2:45 વાગ્યા સુધી. જો આ સીનમાં આ સીનમાં આ સીનમાં આ સીનમાં આ સીનમાં એક નાટક હતો સાહેબ એનો, કોઈ ભીતેથી આઈના ઉતારો મળ્યાનો, જે તેનો અમે એકાંકી કરેલો ઉદય આર્ટમાંથી, જેમાં મને બેસ્ટ ડિરેક્ટરનું ઇનામ મળેલું અને ગુજરાત રાજ્યના બેસ્ટ પ્લેનું ઇનામ અમને 89માં મળેલું. તો એ નાટક ફૂલ લેન્થ એમણે પાછો મળ્યાના માનમાં મુંબઈ સમાચાર સાથે મળીને કાંતિ મળ્યાના માનમાં એ કર્યો હતો. તો ત્યારે મને ફૂલ લેન્થની સ્ક્રિપ્ટ મોકલી આપી એમણે, પણ મેં પેલો એકાંકી હું કોણના નામે કરેલો, એટલે એમનો એઝ યુઝ્યુઅલ 11:15 વાગે કમલેશનો ફોન આવ્યો અને હું ચાલુ થઈ ગયો કે પહેલો સીનમાં આમ, બીજા સીનમાં આમ, જીતુનું કેરેક્ટર આમ છે, આ આમ છે. હલા તને અત્યારે તો મેં સ્ક્રિપ્ટ મોકલી, આ બધા કેરેક્ટર કેવી રીતે ખબર? મેં કહું સર મેં આનો એકાંકી કરેલો નહીં, પચાવેલો છે, ને કોઈ ભીતેથી આઈને ઉતારો અગેન મારો બેસ્ટ પ્લે છે અને એનું મ્યુઝિક કરવાની મજા આવી. અને થેન્ક્સ ટુ કમલેશ, આપણને છોડીને ચાલી ગયો છે એનું દુઃખ છે, હજુ બહુ કામ કરવાનું બાકી હતું. કમલેશ એ છેતરી ગયો છે, પણ ઘણી બધી યાદો છે. હમણાં ઇવન લોકડાઉનમાં લાસ્ટ યર એક સ્પર્ધા કરી હતી કમલેશે, તો તરત મારા પર ફોન આવ્યો કે બાબા એક કામ કરની, આનું ઓપનિંગ ને એન્ડનું મને જરાક મ્યુઝિક મોકલી આપની. આવું બધું અમે કર્યા કરતા હતા લોકડાઉનમાં પણ. અને પછી એક નાટક એણે બીજો કર્યો, બહુ સુંદર નાટક કર્યો હતો, વિરાર ફાસ્ટ. ક્યારેય પણ હું રિહર્સલમાં નથી ગયો, ક્યારે કમલેશ સ્ટુડિયો પણ નથી આવ્યો, ઇવન મુંબઈ નથી આવ્યો સ્ટુડિયોમાં, કે નહીં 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 આપણે ફોન પર જ, એવો રેપો હતો અમારો. અને કરેક્શન પણ નહીં આવે સાહેબ. હું કમલેશ આ વોઇસ ઓવર લેવા તો હું આવું ને? એ નહીં નહીં હું ભવન્સમાં બારણા બંધ કરીને લઈ લેવા, એમ બહુ સારા માઇક્રોફોન છે, તો હું તને મેલ કરું છું એમ. અને વિરાર ફાસ્ટનો 7:45 શો ભવન્સમાં કે તેજપાલમાં ઓપનિંગ શો હતો. અને એનો 6 વાગે ફોન આવ્યો કે રૂમી એન્ડ બદલી કાઢેલો છે જરા. મેં કહું યાર 7:45 શો તો 6 વાગે મને કે આખો એન્ડનો પોર્શન એટલે ક્લાઇમેક્સ પર તે બદલવાનું. હા તે કરી છે, થઈ જશે, 7:45 કરશું ને, કંઈ નહીં. તું આટલું કરીને મેલ કર જલ્દી, હું અહીંયા લેપટોપ લઈને બેઠો જ છું. મારો પેલો નામ ભૂલી ગયો, ખાન દાડીવાલો, ઓકે તો એ બેઠો જ છે અહીંયા, તું મોકલને મને. એટલે મેં લગભગ કલાક મને ગયો અને આખો એન્ડનો પીસ મેં મોકલ્યો એણે, એ કરી અને 8 વાગે એણે 8:05 કે 8:10 એને પ્લે ચાલુ કીધો. એટલે એક જમાનામાં કેવું હતું સાહેબ કે બા સાહેબમાં એક પીસ ચેન્જ કરાવવા માટે અરવિંદ રાઠોડ સર એટલે કે એ મુંબઈથી નવસારી આવેલા એક પીસ ચેન્જ કરવા માટે. મને તો એમ કે બધું બહુ ચેન્જ છે તો હું આવી જાઉં ત્યાં, આપણે કરી દેશું કોઈ સ્ટુડિયો, હું ભાડે લઈ લે કે નહીં, ત્યારે મારો નહીં હતો સ્ટુડિયો. નહીં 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 મારે એ બાને નવસારી પણ આવવાનું છે, મારે બધું આમ ખરીદવાનું છે તેમ કર. તો એ એક જ પીસ, ને પીસ પણ હતો 25-30 સેકન્ડનો. તો આ આ કેવું ડેડિકેશન ને કેવા માણસો હતા મને એમ થાય, ઓ માય ગોડ. એટલે અગેન વેરી ફોર્ચ્યુનેટ કે ભાઈ આ લોકો સાથે કામ કર્યું. ખૂબ ખૂબ આભાર સાહેબ, ખૂબ ખૂબ આભાર, થેન્ક યુ વેરી મચ.